हिरल पाठक जी हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी। अमरीश पटेल जी तमने पोस्ट बनावी दઉં हरे છું। कृष्ण। हरे कृष्ण जयेश डोडिया हरे जी, कृष्ण अवी बाबूजी। खारवा जी हरे कृष्ण, खुशबू दवे जी हरे कृष्ण, रवि मोरे जी वेलकम, कोमल किरण गौर माता जी यस, प्रीति नाकर जी, हरे कृष्ण प्रभुजी। पृथ्वीश मेहता जी वेलकम, स्वागत છે તમારું બધાનું। ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે। મને ખૂબ આનંદ થાય છે કે આપણે આજે લેવલ 1 ના ત્રીજા અધ્યાયનો અભ્યાસ સાથે મળીને કરીશું। બહુ બધા પાર્ટિસિપન્ટ જોઈન થાય પણ કેવું હોય કે પહેલો દિવસ અને બીજો દિવસ, ત્રીજા દિવસ સુધી બહુ ઓછા પાર્ટિસિપન્ટ છે એ કન્ટિન્યુટી જાળવતા હોય છે, ધીરજ નથી હોતી। ઘણી વખત એવું થાય કે વિચારો મેચ ના થાય તો એ બીજા દિવસે સ્કીપ કરે। બહુ ઓછા માણસો છે જે 18 અધ્યાય પૂર્ણ કરતા હોય છે। તમે બધા જે ત્રીજા અધ્યાયમાં મારી સાથે છો મને ખૂબ આનંદ થાય છે, થેન્ક યુ। તમારી સામે રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને, સ્લાઇડ વિઝિબલ છે ને? હા પ્રભુજી। અને મારો અવાજ પણ ક્લિયર છે, બરાબર ને? હા પ્રભુજી। यस प्रभु जी। ओके, थैंक यू। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण वेलकम। श्री श्री राधा गोविंद जी ना चरणों में वंदन करिए, भगवान ना शाश्वत भक्त शिला प्रभुपाद जी ना चरणों में वंदन करिए, जया पताका स्वामी जी महाराज परम पूज्य नामानिष्ठदास प्रभु जी ना चरणों में वंदन करी अने मंगलाचरण थी आपणे आजना सेशननी शरूआत करीशुं। ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्री प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण वेलकम, स्वागत છે તમારું બધાનું। કર્મયોગ ઘણા બધાનું અધ્યાય ફેવરિટ હોય છે, કર્મયોગ। કર્મયોગ આવે એટલે તરત આપણે એમ થાય કે નહીં હવે આપણા કામનું કંઈક આમાં આવશે કર્મયોગની અંદર, બરાબર? કારણ કે આપણે બધા સારું અને ક્યારેક ખરાબ પણ કામ ના કરવું હોય તો પણ થઈ જાય ઘણી વખત, ને ક્યારેક અજાણતા પણ ખરાબ કામ થાય, પાપ થાય, પુણ્ય થાય આપણાથી। તો એનું ઇમ્પેક્ટ શું પડે ભાઈ, સારા અને ખરાબ કર્મોનું આપણા જીવન ઉપર અને આગળ જતા ઇમ્પેક્ટ શું પડે, શું અસર થાય એની, આ જાણવાની આપણને ખૂબ ઈચ્છા હોય। તો આ જે કર્મયોગના જે ચેપ્ટર્સ છે એની અંદરથી આપણને ખ્યાલ આવશે કે આપણે કર્મ કઈ રીતના કરવાનું। ત્રીજો અધ્યાય અને પાંચમો અધ્યાય બંને કર્મયોગ છે। શરૂઆત કરીએ આજનો અધ્યાય। આજના અધ્યાયને 5 વિભાગમાં વહેંચી શકાય છે, જેમાં પેલા 2 શ્લોક છે એ અર્જુનજીની મૂંઝવણ, હજી થોડા કન્ફ્યુઝ છે અર્જુન મહારાજ। શું કામ કન્ફ્યુઝ છે આપણે હમણાં જોઈએ। અર્જુન મહારાજ છે પ્રશ્ન પૂછે છે કે ભગવાન હું ત્યાગ કરું કે કર્મ કરું, હું બધું છોડી દઉં અને ગુફામાં જઈને જ્ઞાન યોગમાં આગળ વધું, ભગવદ ગીતાની બુક લેતો જાઉં, ત્યાં બેસીને શાંતિથી વાંચું, બધું છોડી દઉં, કે પછી કર્મયોગમાં આગળ વધું? મતલબ તમે એમ કહો છો કે હું યુદ્ધ કરું, મતલબ તમારા આદેશોનું પાલન કરવું કે હું બધું છોડી દઉં? કન્ફ્યુઝ છે। શું કામ કન્ફ્યુઝ છે હમણાં આપણે જોઈશું। ભગવાન એનો જવાબ આપે છે કે નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે।
આગળ ભગવાન કર્મ કાંડથી કર્મયોગમાં લઈ જાય છે અર્જુન મહારાજને, અને સારું ઉદાહરણ, સારો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ કરવું જોઈએ. આ ફોટો ઉપરથી તમને કઈ યાદ આવે છે? આ વ્યક્તિ કોણ છે? હરે કૃષ્ણ. આલ્ફ્રેડ ફોર્ડ છે. કોણ છે? આલ્ફ્રેડ ફોર્ડ. હા, આલ્ફ્રેડ ફોર્ડ કોણ છે? ફોર્ડ કંપનીના માલિક. હેનરી ફોર્ડ છે ને, એમના કાર. ખુશ્બુ માતાજી, નયા માતાજી, બરાબર છે. તમે ફોર્ડ કંપનીનું નામ તો સાંભળ્યું હશે ને? ફોર્ડ ની મોટી મોટી ગાડીઓ રોડ પર ફરતી હોય છે, ફોર્ચ્યુનર ના. આઈ થિંક ફોર્ચ્યુનર ફોર્ડ કંપનીની જ છે ને, હું કદાચ ભૂલતો ના હોઉં તો. બરાબર. તો એમના આ માલિક છે. પ્રભુપાદજીને મળવા જાય છે. પ્રભુપાદજીને કહે છે કે બધું છોડી દેવું છે, મારે તો કૃષ્ણને સમર્પિત થઈ જવું છે. વિચાર કરો, ફોર્ડ કંપનીના માલિક એમ કહે છે, અઢળક સંપત્તિના માલિક છે, એમ કહે છે બધું છોડી દે. પ્રભુપાદ કે નહીં, ભગવાન ભગવદ્ ગીતામાં ક્યાંય છોડવાની વાત કરતા જ નથી. આખી ભગવદ્ ગીતા બોલાય છે 700 શ્લોક. ભગવાન અર્જુન મહારાજને એમ કહેતા જ નથી કે તમે છોડી દો, યુદ્ધ કરવાની જરૂર નથી. ભગવાન વારંવાર કહે છે અર્જુન ઉભો થા ને યુદ્ધ કર. તો પ્રભુપાદજી સમજાવે છે છોડવાની જરૂર નથી, પણ તમે જે કામ કરો છો ને એના સેન્ટરમાં કૃષ્ણને મૂકી દો, અને જે કઈ ફળ આવે છે એ તમે કૃષ્ણને અર્પણ કરો. તો આ દીક્ષા લે છે પ્રભુપાદ પાસેથી, અને એમનું અત્યારે નામ છે, શું નામ છે અત્યારે? અમરીશ પ્રભુ. અમરીશ પ્રભુ, બરાબર. અત્યારે એમનું નામ અમરીશ પ્રભુ છે. એમના મેરેજ પણ એક ઇન્ડિયન વૈષ્ણવ મહિલા માતાજી સાથે થાય છે. અને અત્યારે તમે માયાપુર જાવ ને તો વિશ્વનું સૌથી મોટું ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર માયાપુરમાં છે. વિશ્વનું સૌથી મોટું મંદિર હું તમને કહું છું. અને એ મંદિર બનવા માટેનો મોટા ભાગનું જે ફંડ છે એ આમને આપેલું છે. લગભગ 300 કરોડથી વધારે રૂપિયા આમને ઇન્વેસ્ટ કરેલું, મતલબ આપેલા છે, ભગવાનની સેવામાં આપેલા છે. આપણને એમ થાય કે ઇસ્કોન તો ફોરેનની સંસ્થા છે ને આપણે એમાં ડોનેટ કરીએ તો વિદેશમાં જાય. ઘણા બધાને ઇસ્કોન વિશે માહિતી નથી તો આવી બધી વાતો કરતા હોય છે, પણ હકીકત એવું છે નહીં. હકીકત તમે આનું ઊંધું વિચારી શકો કે મોટા ભાગનું ફંડ ઉલટાનું બહારથી ખૂબ આવે છે ઇન્ડિયાની અંદર. ક્યારેક ચર્ચા કરશું આ ટોપિક ઉપર પણ, જો કોઈને કન્ફ્યુઝન હશે તો શ્યોર. તો નિષ્કામ કર્મયોગ આપે છે. પછી વાસના પર વિજય મેળવવો, કારણ કે કામ છે આપણો સૌથી મોટો દુશ્મન છે. ભગવાન એના વિશે આપણને માહિતી આપશે. મેં તમને ગઈકાલે વાત કરી હતી સોરી, કે આ જે શ્લોક છે બીજા અધ્યાયનો 47મો શ્લોક છે, અને એ આપણે ત્રીજા અધ્યાયમાં લઈશું. મેં તમને ગઈકાલે આ વાત કરેલી હતી. તમે આ બધા શ્લોકથી આમ તો વાકેફ હશો, જાણીતા હશો. ઘણી બધી જગ્યાએ આ શ્લોક તમે સાંભળેલો પણ હશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત્વ કર્મણી. ભગવાન અર્જુન મહારાજને કહે છે કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ કર્મના ફળ ઉપર તારો અધિકાર નથી. કારણ કે ફળ તારા હાથમાં જ નથી. તું ફળ વિશે સતત વિચારીશ તો તારું ફોકસ છે ને એ તારા કામ ઉપર નહીં રહે. ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે કે કઈ રીતના આપણે 100% ફોકસ આપીએ અને જો કામ કરીએ તો એનું બેસ્ટ ફળ કઈ રીતના મળે. આખા ભગવદ્ ગીતામાં જે કર્મયોગના અધ્યાય છે એ આખા કર્મયોગના આખા અધ્યાયનો સાર હોય તો એ આ શ્લોક છે. એક જ વસ્તુ છે, કર્મના ફળ પ્રત્યે આસક્તિ નથી રાખવાની. તો ફળની આસક્તિ નથી રાખવાની. ઘણા બધા એમ કે ભાઈ ફળમાં આસક્તિ નથી તો ચલો ભાઈ કર્મ બરમાં કઈ કરવું નથી, છોડો ભાઈ. નહીં, ભગવાન કહે છે કર્મના ફળમાં આસક્તિ નથી રાખવાની, પણ સ્વકર્મ ન કરવામાં કદી આસક્ત નહીં થઈશ. મતલબ કર્મ તો તારે કરવું પડશે. તું પોતાની જાતને કર્મના ફળનું કારણ ના માનતો, પણ તારે કર્મ કરવું પડશે. ભગવાન કહે છે. સાદું ઉદાહરણ તમને આપું કે બે બાળકો છે એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. તો એમાંથી એક બાળક છે સતત વિચારે છે કે મારે એક્ઝામમાં સારા માર્ક આવશે કે નહીં, સારી કોલેજમાં મને એડમિશન મળશે કે નહીં, સતત એ વિચારે છે, સતત રીડિંગ ટાઈમ દરમિયાન. અને એક બાળક એવું છે કે જે એ વિચારે છે કે નહીં, એ મારા હાથમાં નથી રિઝલ્ટ આવવું હોય. મારું કામ છે કે હું અત્યારે સંપૂર્ણ મારું ફોકસ છે ને એ મારા સ્ટડીમાં કરું, વાંચવામાં, રીડિંગમાં કરું. તમે મને કહો કે એમાં રિઝલ્ટ કોનું સારું આવશે? જે સતત રીડિંગમાં ધ્યાન આપે એનું રિઝલ્ટ સારું આવશે, કે જે 50% રીડિંગમાં ધ્યાન આપે છે 50% એનું ફોકસ રિઝલ્ટ ઉપર છે, ઓછા માર્ક આવશે તો શું થશે? મને જે સતત રીડિંગમાં ધ્યાન આપે એને જ ફળ સારું મળવાનું ઓબ્વિયસલી. કારણ કે જો ફળ છે એ આપણા હાથમાં નથી, કર્મ મુજબ જ ફળ મળતા હોય છે.
લેવલ 2 માં આવશો ત્યારે હજી આપણે કર્મયોગમાં ડીપમાં જઈશું. ઘણી બધી વખત એવું થાય ખૂબ મહેનત કરીએ અને એ બાળકોને ફળ પ્રાપ્ત નથી થતું. ઘણા બધા તમે એવા બાળકો જોતા હોય કે એની બહુ બધી મહેનત નથી પણ છતાં એને એવું સારું રિઝલ્ટ મળે ને એવું ફળ પ્રાપ્ત થાય. આની પાછળ કર્મનો સિદ્ધાંત લાગુ પડે છે. તો કર્મ નહીં કરવાનું ભાઈ, કર્મનો સિદ્ધાંત લાગુ પડે છે. કર્મમાં હશે તો મળશે, નહીં તો કર્મ નહીં કરવું. નહીં, ભગવાન કે કર્મ કરવાનું છે, ફળ ઉપર અધિકાર નથી, ફળ ઉપર આસક્તિ રાખવાની નથી. તો ઓબ્વિયસલી જે ફોકસથી કામ કરશે, કઈ રીતના ફોકસથી કામ કરી શકાય? બરાબર, જો ફળ પ્રત્યે એની ચિંતા છોડી દઈએ ને એટલે આપણે ફોકસથી કામ કરી શકીએ. અને પછી ફળનું શું કરવાનું? તો કે ફળ છે ભગવાન કૃષ્ણને અર્પણ કરી દેવાનું. અચ્છા, ભગવાન કૃષ્ણને અર્પણ કરીશું તો શું કરશે ભગવાન? એ કહેવાય ફળ લઈ એનો ફ્રૂટ બનાવીને પી જશે? નહીં, ભગવાન એ ફળ છે આપણને રિટર્ન ગિફ્ટમાં આપશે. કઈ રીતના? પ્રસાદ તરીકે. ભગવાન છે મર્સી સ્વરૂપે, દયા સ્વરૂપે, કરુણા સ્વરૂપે આપને રિટર્નમાં આપશે. અને એ જે આપશે એ હંમેશા આપણા માટે બેસ્ટ હશે. એ આપણું હંમેશા શ્રેષ્ઠ કરશે. આપણી બુદ્ધિ એટલી બધી નથી કે ઘણી વખત ભગવાનની યોજનાઓ આપણે સમજી શકીએ, પણ ભગવાનની યોજનાઓમાં આપણને હંમેશા વિશ્વાસ હોવો જોઈએ. ઘણા બધા આ શ્લોકનો ખોટો પણ ઉપયોગ કરે. મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ હોય ને, તો એના બોસ છે ને એમ કે ભગવદ ગીતા વાંચો, બીજા અધ્યાયના 47માં શ્લોકમાં લખ્યું છે કે નિયત કર્મ કરવાનો અધિકાર છે, ફળ ઉપર આધાર નહીં રાખવાનો, પ્રમોશનનો બરાબર આશા નહીં રાખવાની, તારે ખાલી કર્મ કરવાનું છે, ભગવાને કીધું છે. એમને કહેવાનું કે ભાઈ ફળ છે ને એ કૃષ્ણને અર્પણ કરવાનું કીધું છે, તમને નહીં. ભગવાન કૃષ્ણને ફળ અર્પણ કરવાના છે, તમને અર્પણ નથી કરવાના. ઘણા બધા ભગવદ ગીતાના અમુક શ્લોકનો દુરુપયોગ પણ કરતા હોય છે. તો ફળ ઉપર આપણો અધિકાર નથી. કઈ રીતના સમજી શકાય? કે ખેડૂત છે એ ધારો કે આંબો વાવે છે, તો એ આંબાનું જે બીજ છે એ ખેડૂતે પોતે બનાવેલું છે અથવા કોઈ વૈજ્ઞાનિક કે કોઈ લેબોરેટરીમાં બનાવેલું છે? નહીં, ખેડૂતે વાવે છે અને એમાં પાણી પાય છે ખેતરની અંદર. તો એ જે ખેતર છે એ ખેડૂતે પોતે બનાવેલું છે? એનું સર્જન ખેડૂતે કરેલું છે? નહીં. બરાબર, કોની માલિકી છે? કૃષ્ણની માલિકી છે. 7મા અધ્યાયમાં ભગવાન પોતે કહે છે. ઓકે, તો ખેતર આપણું નથી, બીજ આપણું નથી. ઓકે, પછી એને ગ્રો થવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડશે. સૂર્યપ્રકાશ કોણ લઈ આવ્યું? આપણે લાવ્યા છીએ? નથી લાવ્યા. ઓકે, તો એ કોની કૃપાથી છે? કૃષ્ણની કૃપાથી છે. પછી તો કે વરસાદની જરૂર પડશે, વરસાદ પડશે તો એ મોટું થશે ને વૃક્ષ. તો વરસાદ એ આપણે લાવીએ છીએ? નહીં, વરસાદ પણ આપણે નહીં. પછી અચ્છા, એમાં તમે ખાતર નાખો તો એ ખાતર છે એ ભગવાનની સૃષ્ટિમાંથી જે ખનિજોનો ઉપયોગ કરીને જ ખાતર બનાવવામાં આવે છે. તો અલ્ટિમેટલી તો ભગવાનનો સોર્સ જ તમે વાપરો છો, કન્વર્ટ કરો છો. બાકી અલ્ટિમેટ સોર્સ કૃષ્ણનો છે. તો ખાતર તમારું નથી, બીજ તમારું નથી, જમીન તમારું નથી, પાણી તમારું નથી, સૂર્યપ્રકાશ તમારું નથી. અને એ કેરીની અંદર કહેવાય સરસ મજાનો મીઠો રસ જે જ્યાંથી આવે એ ચંદ્રમાં છે. આગળ જોઈશું ભગવદ ગીતામાં કે ચંદ્રના કિરણોના કારણે એની અંદર રસનો સંચાર થાય છે. તો એ ચંદ્રમાં બરાબર કોની કૃપાથી એ અમૃત જેવો અંદર રસ પીરસે છે? કૃષ્ણની કૃપાથી. એનો મતલબ એવો કે ફળ ઉપર આમાં આપણો ક્યાંય આધાર નથી. બરાબર, કારણ કે ફળ છે એ તો કૃષ્ણ ઉપર આધારિત છે, માલિકી કૃષ્ણની છે. આપણું કામ છે કર્મ કરવું જોઈએ. બરાબર, એટલે આ શ્લોકને આ રીતના સમજી શકાય. હવે આજના અધ્યાયમાં આપણે આગળ વધીએ તો પેલા શ્લોકમાં અર્જુન મહારાજ કહે છે કે જાયસી ચેત કર્મણસ્તે મત્તા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુન મહારાજ કહે છે કે હે જનાર્દન, બે શબ્દનો ઉપયોગ થાય ભગવાન માટે. એક તો જનાર્દન અને બીજું કેશવ. શું અર્થ થાય જનાર્દન અને કેશવનું? નવા પાર્ટિસિપન્ટ કોઈ વિચારી શકે? જનાર્દન નો અર્થ શું થાય? ગોપાલ કૃષ્ણ પ્રભુ બોલો, જનાર્દન એટલે શું? પૃથ્વીના એટલે તો આખા વિશ્વના એક. બરાબર, ખૂબ સરસ. બોલો બીજા કોને? સામાન્ય જનોનું પણ રક્ષણ કરે હા, તે જનાર્દન. બરાબર, હર્ષા માતાજી, એક્ઝેક્ટલી. હિરલ પાઠકજી શું તમે જણાવો છો? બોલો, જનાર્દન અને કેશવ બે શબ્દોનો અર્થ જોઈએ. કેશવ એટલે કેસી નામના દૈત્યનો એમણે વધ કર્યો હતો, એટલા માટે કેશવ. અને જનાર્દન એટલે ભક્તો અથવા પ્રજાની સેવા કરવા માટે હંમેશા તત્પર રહે છે, એટલા માટે. ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. યસ, કેરુ પટેલજી, તમારે કઈ ઉમેરવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કેયુરજી? ઓકે, કેયુરજી મ્યુટ અનમ્યુટ નથી કરતા, કઈ વાંધો નહીં. તો જનાર્દન અને કેશવ. હરે કૃષ્ણ, બોલો ને. જનાર્દન અને કેશવ. હા, સૃષ્ટિનું સર્જન કરનાર.
સૃષ્ટિનું સર્જન કરનારો. ઓકે, ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. જનાર્દન એટલે જનનું જે અર્દન કરે એ જનાર્દન. સિમ્પલ. જનનું અર્દન કરનાર, અર્દન એટલે પાલન કરનાર. તો જન નું જે પાલન કરતા તો તમે છો ભગવાન, અને તમે મને એમ કહો છો કે યુદ્ધ કરતું. તમારું નામ જનાર્દન છે, તમે એ તો જુઓ, તમારું નામ જનાર્દન છે. તમે મને એમ કહો છો કે અર્જુન તું યુદ્ધ કરનાર, બધાનો વધ કરી નાખ. અને બીજું, મારા મનની અંદર શંકાના ઘોડાઓ દોડી રહ્યા છે ભગવાન. હે કેશવ, જેવી રીતના તમે કેસી નામનો દૈત્ય હતો ને, એક ઘોડા સ્વરૂપે આવેલો, અશ્વ સ્વરૂપે, અને ભગવાન એનો વિનાશ કરેલો, વધ કરેલો. તો ભગવાન જેવી રીતના તમે કેસી નામના દૈત્યનો વધ કરેલો ને, એવી રીતના મારા મગજની અંદર જે શંકા નામનો દૈત્ય છે એનો પણ વધ કરો ને. હે કૃષ્ણ, રિક્વેસ્ટ કરે છે ભગવાનને. તો અહીંયા અર્જુન મહારાજ કહે છે કે જો તમે બુદ્ધિને સકામ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? અહીંયા અર્જુન મહારાજ એમ કે છે કે જ્ઞાન યોગ છે એ કર્મ યોગ કરતા શ્રેષ્ઠ છે. બરાબર? તો તમે મને એમ કહો છો કે યુદ્ધ કરો. શું કામ અર્જુન મહારાજને આવો ડાઉટ જાય છે? કારણ કે બીજા અધ્યાયના 49મો શ્લોક તમે વાંચશો તો તમને ખબર પડશે કે એમાં ભગવાન એક શ્લોક આપે છે, દૂરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન દૂરથી જ, દૂરેણ હિ અવરમ કર્મ એટલે ઘૃણાસ્પદ જે કઈ કર્મ હોય, ખરાબ કર્મ હોય, એનો તારે દૂરથી ત્યાગ કરી દેવાનો છે બુદ્ધિ યોગનો ઉપયોગ કરીને. બુદ્ધિ યોગ એટલે ભક્તિ યોગ, બરાબર, અથવા તો જ્ઞાન યોગ. અહીંયા અર્જુન મહારાજ જે સમજી રહ્યા છે અત્યારે જ્ઞાન યોગ સમજી રહ્યા છે કે ભાઈ તારે જ્ઞાનનો ઉપયોગ કરી અને ખરાબ કામને દૂરથી ત્યાગી દેવાનું. હવે અર્જુન મહારાજને તો આમાં યુદ્ધ નહોતું કરવું, આ તો ભગવાને કીધું, જોતું તો એવું જડી ગયું અર્જુન મહારાજને. ભગવાને કીધું દૂરથી ખરાબ કર્મો. કોઈકનું માઇક ચાલુ છે બેકગ્રાઉન્ડમાં, પ્લીઝ મ્યુટ કરજો ને. ઓકે, તો અર્જુન મહારાજને યુદ્ધ નહોતું કરવું આમ, અને ભગવાને કીધું, ભગવાન કે ભાઈ દૂરથી ખરાબ કર્મોનો ત્યાગ કરી દેવાનો. અર્જુન મહારાજ કે હવે હું કન્ફ્યુઝ થઈ ગયો છું, તમે બીજા અધ્યાયમાં મને અલગ અલગ બધું જ્ઞાન આપ્યું, સાંખ્ય યોગ આપો, કર્મયોગ આપો, નિષ્કામ કર્મયોગ આપો, સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આપો, પણ થયું એ કે બધું મિક્સમાં આપી દીધું. ભગવાને એક જ અધ્યાયમાં બધું આપી દીધું. એટલે હવે અર્જુન મહારાજ કન્ફ્યુઝ થયા અને કહે છે કે ભગવાન તમે મને છે ને સ્ટેપ બાય સ્ટેપ પાછું સમજાવો ને, કે મારે સકામ કર્મ કરવાનું છે, મતલબ મારે ત્યાગ કરવાનો છે કે પછી મારે કર્મ કરવાનું છે? બીજા શ્લોકની અંદર અર્જુન મહારાજ કહે છે કે વ્યામિશ્રેણ વાક્યેન બુદ્ધિ મોહયસીવ મે તદેકમ વદ નિશ્ચિત યેન શ્રેયહમ આપનુયામ. કે ભાઈ વ્યામિશ્રેણ, ભગવાન તમારા જે ઉપદેશ છે ને એમાં મને એવું લાગે છે કે એમાં મિશ્રણ છે, મને એ સમજાતું નથી, એના દ્વિઅર્થી ઉપદેશ મને લાગે છે. તો મારી બુદ્ધિ છે મૂંઝાઈ ગઈ છે, મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તો તદ એકમ, મને એક કયો ને, વદ નિશ્ચિત, મને કૃપા કરીને એક નિશ્ચયપૂર્વક એક મને માર્ગ આપો. કયો? તો કે યેન શ્રેય. શ્રેયનો અર્થ શું થાય? શ્રેય અને પ્રેય. અર્જુન મહારાજ જ્યારે જ્યારે ભગવાન પાસે માગે ને ત્યારે શ્રેય માગે છે. શ્રેયનો અર્થ શું થાય? લાંબા સમયનો ગાળો. ખુશ્બુ દવે માતાજીનું હેન્ડરેસ હતો, શું હતું? લાંબા સમયનો ફાયદો હોય ને એને શ્રેય, અને ટૂંકા સમયનો ફાયદો એટલે પ્રેય. પ્રેય, યસ. થેન્ક યુ, થેન્ક યુ. બીજા કોઈને કઈ ઉમેરવું છે? આ ગેલેક્સી માતાજી અથવા પ્રભુજી તમારે કઈ ઉમેરવું છે? શ્રેય એટલે કલ્યાણ થાય કે નહીં? શ્રેય એટલે કલ્યાણ, બરાબર. પણ અહીંયા અર્જુનજી જે પૂછે છે શ્રેયનો અર્થ છે ભાઈ લાંબા ગાળાનો ફાયદો શું, ટૂંકા ગાળાનો ફાયદો? મને દેખાય છે હું સમ્રાટ બનવાનું છું, સમ્રાટનો ભાઈ બનવાનું છું, પણ મારા માટે જે શ્રેયસ કરવો હોય ને ભગવાન, જે લાંબા ગાળાનો જે ફાયદો છે એ મને કયો. તમે જો અહીંયા ભગવદ ગીતાની અંદર ભગવાન અને ભક્તના જે સંબંધની કેટલી નિખાલસતા છે કે બધું પૂછી શકાય ભગવાનને, બધું કહી શકાય. બીજા બધા ગ્રંથો તમે ઉપાડી લો, માત્ર ને માત્ર એક તરફથી જ જ્ઞાન હોય છે કે એક વ્યક્તિ બોલે છે તમારે સાંભળવાનું છે, પ્રશ્ન પૂછવાના નથી. પણ ભગવદ ગીતામાં એવું નથી. અર્જુન મહારાજને ડાઉટ જાય તરત જ પૂછે છે, બરાબર, અને વારંવાર પ્રશ્ન પૂછે છે. શું કામ? આપણા માટે. અર્જુન મહારાજ પાસેથી અહીંયા એ શીખવું પડે કે આપણે ખરેખર માગવું શું જોઈએ. મંદિરે જઈએ ને તો ભગવાન પાસે માગવું શું જોઈએ ને એ જરૂરથી અર્જુન મહારાજ પાસેથી શીખવાનું આપણે, કે પ્રશ્ન શું પૂછવો જોઈએ, વરદાન શું માંગવું જોઈએ. તો ભગવાનને કહેવાનું કે ભાઈ શ્રેય હોય ને એ આપો મને. આગળ આપણે જોઈશું, બરાબર, કે 4 પ્રકારના માણસો ભગવાનના શરણે જાય છે. કયા કયા 4 પ્રકારના માણસો એ બધું જોશું. તો કઈક ઈચ્છા હોય તો તમે વાંધો નહીં, કૃષ્ણ પાસે જાઓ. ભગવાન કહે છે કે તમને કઈ પણ ઈચ્છા હોય મારી પાસે આવો, બરાબર, પણ ત્યાં જઈને માગવું શું ને એ અર્જુન મહારાજ પાસેથી શીખવાનું. શ્રેય અને પ્રેય. નાનું બાળક હોય ને એને શરદી થઈ હોય ને તો એ આઈસ્ક્રીમની ડિમાન્ડ કરે, પણ પપ્પા એ ડિમાન્ડ પૂરી ના કરે.
પપ્પાને ખબર છે કે આનું શ્રેય આમાં છે નહીં, આઈસ્ક્રીમ ખાશે ને આની તબિયત ખૂબ બગડી જશે, બરાબર. એટલે પપ્પા હંમેશા વિચારે કે આનું શ્રેય શેમાં છે. પપ્પા એને કે ભાઈ અત્યારે તું બીજું કંઈક ખાઈ લે, તને શરદી મટી જાય પછી હું તને આઈસ્ક્રીમ અપાવી દઈશ, બરાબર. તો આ રીતના હંમેશા કૃષ્ણજી પાસે આપણે શ્રેય માંગવું જોઈએ. અર્જુન મહારાજ છે કન્ફ્યુઝ છે કે આ રસ્તો છે કે ભાઈ ત્યાગ કરું ભગવાન, હું બધું છોડીને ગુફામાં જતો રહું અને ભગવદ ગીતા ઓપન કરીને વાંચવા માંડું, અથવા તો ત્યાં જઈને તપમાં બેસી જાવ, ઓમ આ કરું, કે પછી હનુમાનજી મહારાજે જેવી રીતના તમારા માટે ત્રેતા યુગમાં તમે જે કીધું એ બધું એને કર્યું, એ બધો ભક્તિ યોગ છે, બરાબર. તો હું તમે કયો એ કરું કે પછી હું તમે એમ કીધું કે દૂરથી જ ખરાબ કર્મોનો ત્યાગ કરી દેવાનો, તો આ હું યુદ્ધ છોડી અને ગુફામાં જતો રહું, શું કરવું જોઈએ મારે એક્ઝેક્ટલી. તો ભગવાન અહીંયા સમજાવે છે 5મા શ્લોકમાં કે ભાઈ પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વગર રહી શકે નહીં. અહીંયા ભૌતિક પ્રકૃતિના મેળવેલા ગુણો, તો 14મો અધ્યાય છે એમાં 3 ગુણોની આપણે ચર્ચા કરીશું. તમે તમારી જિજ્ઞાસાને ત્યાં સુધી જરૂર જાળવી રાખજો, કારણ કે 3 ગુણો વિશેનો આખો અધ્યાય આવે છે. 3 ગુણો કયા કયા 3 ગુણો છે કોને ખબર છે? સદગુણ, રજોગુણ અને તમોગુણ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બરાબર. આ 3 ગુણો ભગવાન સમજાવશે. એટલે ભગવાન કહે છે કે જન્મ થાય, આપણું મૃત્યુ થાય ત્યારે આપણા જે કઈ કર્મો અને આપણી ઈચ્છા, આ 2 વસ્તુના કારણે આગળની યોનિમાં આપણને શરીર પ્રાપ્ત થાય. અને જે તે શરીર પ્રાપ્ત થાય અને જે ગુણોને આપણે એપ્રોચ કરીએ, જેવું આપણું ફેમિલી, જેવો આપણો એસોસિએશન, એ મુજબના અમુક ગુણો ડેવલપ થાય અને એ ગુણો મુજબ દરેક વ્યક્તિ કામ કરતો હોય. લાઈક બ્રાહ્મણના ગુણો હોય તો એ બ્રાહ્મણનું કામ કરશે, ક્ષત્રિયના ગુણો હશે તો ક્ષત્રિયનું કામ કરશે, વૈશ્યના ગુણો હશે તો એનું કામ કરશે. ભગવાને કીધું છે કે મેં 4 વર્ણ આપેલા છે, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ્ય, કે જેના જેવા ગુણ છે એ મુજબ એની કહેવાય 4 કેટેગરી ભગવાને આપેલી છે. એ પણ આપણે આગળ સમજશું કે એ ખરેખર વર્ણ વ્યવસ્થા છે, તો એ જાતિવાદને ભગવાન પ્રોત્સાહન આપે છે કે નહીં, તો આપણે જોઈશું આગળ, બરાબર. તો ભગવાન કહે છે કે જેવા ગુણ હશે એ મુજબનું એ કર્મ કરશે, બરાબર. તમે બ્રાહ્મણને એમ કહેશો કે ભાઈ તમારે કહેવાય કે જવાનું છે યુદ્ધ કરવા માટે, બ્રાહ્મણ એ નહીં કરી શકે. ક્ષત્રિયને તમે કહેશો કે ભાઈ તમારે વેદો ભણવાના છે અથવા વેદો ભણાવવાના છે, એ નહીં કરી શકે. તો મતલબ જેનો જેવો સ્વભાવ એ મુજબ ગુણ મુજબ એને કર્મ કરવું પડશે. કર્મ કર્યા વગર કોઈ રહી નહીં શકે. શું કામ? કારણ કે શરીરની અંદર જે આત્મા છે ને એનો ગુણધર્મ છે કર્મ કરવું. તમે જો આપણું શરીર છે ને એ આત્મા વગર હલી પણ ના શકે. હું અત્યારે બોલી શકું છું, તમે સાંભળી શકો છો. શું કામ? કારણ કે આપણા બધાની અંદર ચેતના છે, આત્મા છે. એટલે આત્માનો સ્વભાવ કર્મ કરવાનો છે. એટલે કોઈ પણ વ્યક્તિ કદાચ ગમે એવો ત્યાગ કરી નાખે, ગમે એવો સંન્યાસ લઈ લે, તો પણ એ કર્મ કર્યા વગર ના રહે. ઇવન કોઈ સંન્યાસ લઈ અને ગુફામાં જતો રહે ને તોય ભિક્ષાટન કરવા માટે કહેવાય કે એને જવું જ પડે, એને કંઈક તો ત્યાં જઈને કર્મ કરવું પડે. ઇવન શ્વાસ તો લેવા જ પડે, એ પણ એક કર્મ જ છે, બરાબર. એટલે કોઈ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકતો નથી. હવે કોઈ એવું કરે કે ભાઈ જ્ઞાન યોગમાં ખૂબ આગળ વધે, ભગવદ ગીતા બહુ વાંચી લીધી, ખૂબ જ્ઞાન મળી ગયું, અને એમ કે ભાઈ નહીં બધું છોડીને મારે તો સંન્યાસ જ લઈ લેવો છે, મારે બધું ત્યાગ કરી દેવું છે. તો ખાલી જ્ઞાનના કારણે કોઈ સંન્યાસ લે તો એ સંન્યાસ કેવો કહેવાય? ભગવાન એ સમજાવે છે. તો ભગવાન ક્યારે ડાયરેક્ટલી સંન્યાસને પ્રોત્સાહન નથી આપતા ભગવદ ગીતામાં. ઘણા બધાને એમ થાય કે ભગવદ ગીતા વાંચશું ને તો કહેવાય વિરક્તિ આવી જશે સંસાર પ્રત્યે અને સંન્યાસ લઈ લેશું. ખરેખર ભગવદ ગીતા બરાબર સમજો ને તો વિરક્તિ ના આવે, ઉલટાનું તમે જે કામ કરો છો ને એમાં તમારું ફોકસ વધી જાય. ખરેખર ભગવદ ગીતાના એક એક શ્લોક સમજો તો ભગવાન આ ક્લિયરલી કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે પરંતુ મનમાં ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરે એ નિસંદેહ પોતાને છેતરે છે, એને ઢોંગી કહેવાય. કહેવાનો મતલબ આ ભગવાનનો એ છે ખાલી તું જ્ઞાન યોગમાં આગળ વધીશ, તને એવું લાગે છે કે અહીંયા અત્યારે મારા સામે રિલેટિવ છે અને હું ભિક્ષાટન કરવા માટે જતો રહું, પણ અર્જુન તારી ચેતના, તારું મન ત્યાં સાથે આવશે, કારણ કે તારામાં એટલી શુદ્ધતા જ નથી કે તું સંન્યાસ લે. અત્યારે તું સંન્યાસ એટલા માટે લેવા માંગે છે કે તને આસક્તિ છે તારા સગા સંબંધીઓ પ્રત્યે અત્યારે. એટલે ઘણા બધા અત્યારે ઘર પરિવારથી કંટાળીને સંન્યાસ લઈ લે, ગુફામાં જતા રહે, ગુફામાં જઈને એટલી શુદ્ધતા ના હોય, ભગવાન પ્રત્યે પ્રેમ ના થયો હોય ને, એટલે ત્યાં જઈને વિચાર તો પાછા અહીંના સંસારના જ આવે. એટલે ઘણા બધા સંન્યાસ લઈને પાછા પડે અને પાછા સંસારમાં આવે, બરાબર. સંસારમાં આવી અથવા તો ઘણા બધા અહીંથી કહેવાય ઘર પરિવારને છોડી અને વૃંદાવન જતા રહીએ, જુનાગઢ જતા રહીએ,
અને ત્યાં જઈને પાછા મેરેજ કરે, આવા પણ હોય છે. ત્યાં જઈને પાછા માયામાં ફસાઈ જાય છે, ઘણા બધા હોય છે. એટલે ભગવાન કહે છે કે મિથ્યાચારી, જે ઢોંગી છે, પ્રિટેન્ડર છે, પાખંડી છે. તમે જો અહીંયા એક આ સાધુ છે, સન્યાસી છે, ભગવા કપડા પહેર્યા છે, પણ એની અંદર તમે અમુક વસ્તુ જોવો તો તમને એવું લાગે કે ખરેખર અમુક વસ્તુ આ સન્યાસીને શોભે નહીં એવી વસ્તુ છે. કઈ કઈ વસ્તુ એવી લાગે છે તમને? મોબાઈલ, પિસ્તોલ, સિગરેટ છે, હાથમાં કડું પહેર્યું છે, સ્મોક કરે છે, સિગરેટ છે, સ્મોકિંગ કરે છે, કડા પહેરેલા છે, હાથમાં મોબાઈલ છે. મોબાઈલ રાખવો અત્યારના યુગ પ્રમાણે આમ જોઈએ તો ખરાબ વસ્તુ નથી, જો તમે એ ભગવાનની સેવામાં વાપરો તો. તમે અને હું પણ લેપટોપ વાપરીએ, મોબાઈલ વાપરીએ, શેના માટે વાપરીએ છીએ? કૃષ્ણના જ્ઞાનનો ઉપદેશનો પ્રચાર કરવા માટે. કરી શકાય છે, વાંધો નથી. પણ હાથમાં બિસ્ટોલ છે, સૌથી મોટું છે કે વ્યસન કરી રહ્યા છે. હવે આખી ભગવદ્ ગીતામાં ભગવાન વારંવાર સમજાવે છે કે કોઈ પણ યોગની અંદર આગળ વધવું હોય ને તો એનું બેઝિક ક્રાઇટેરિયા છે ને, પેલું ક્વોલિફિકેશન છે ઇન્દ્રિયોનો કંટ્રોલ. તમે વ્યસન કરો છો મતલબ તમારી ઇન્દ્રિયો તમારા કાબુમાં નથી. ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવું એ બેઝિક. તમારે કદાચ ગુફામાં જઈને તપ કરવું હોય, 6ઠો અધ્યાય આવશે અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગની અંદર એ પેલું ક્વોલિફિકેશન છે ઇન્દ્રિય કંટ્રોલમાં હોવી જોઈએ. જ્ઞાન યોગમાં પણ ઇન્દ્રિય કંટ્રોલમાં હોવી જોઈએ, તો જ તમે જે તે યોગની અંદર આગળ વધી શકો છો. પણ અહીંયા તો હાથમાં બિસ્ટોલ છે, ઇન્દ્રિય કંટ્રોલમાં નથી, તો આને પ્રિટેન્ડર કહેવાય છે. બરાબર, મિથ્યાચારી કહેવાય છે. એટલે ભગવાન નથી ઈચ્છતા કે અર્જુન મહારાજ છે આવા પ્રિટેન્ડર બને અથવા તો મિથ્યાચારી બને. અર્જુન મહારાજ એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે એવું ભગવાન ઈચ્છે છે. એટલે એ શ્લોક ઉપરથી આપણે સમજીએ ખાલી જ્ઞાનના કારણે સંન્યાસ નહીં લેવાનો, ક્યારેય નહીં લેવાનો. ઘણા બધા કંટાળીને એમ કે ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. પછી ત્યાં જઈને વિચાર આવે કે આના કરતા ઘરે હતો તો સારું હતું. પછી એ વસ્તુ ખોટી છે. તમને 100% ભગવાન ઉપર જયારે આધાર હોય ને, અભયમ નામનો ગુણ આવશે. અભયમ નામનો ગુણ જયારે ડેવલપ થાય ને તો જ સંન્યાસ લઈ શકાય છે. ભગવાન પોતે કે છે, આપણે આગળ ચર્ચા કરીશું. આગળ કે છે કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગ નો આરંભ કરે, કૃષ્ણ ભાવનામૃત કર્મ, એ ચડિયાતો છે. ભગવાન અર્જુન મહારાજને સમજાવે છે કે ભાઈ બધું છોડી અને ખાલી જ્ઞાન યોગમાં આગળ વધ્યા હોય ને બધું છોડીને સંન્યાસ લઈ લેવો ને અર્જુન, એના કરતા એ બેટર છે કે તમે ગૃહસ્થાશ્રમમાં રહો, તમે સંસારમાં રહ્યો અને તમે શું કરો તો કે કર્મેન્દ્રિય જે કંઈક આપણી ઇન્દ્રિયો છે ને મન દ્વારા ધીમે ધીમે તમે નિયંત્રિત કરો. બરાબર, અને અનાસક્ત થઈને કામ કરો. તમે કામ કરો, તમે જોબ કરો, તમે તમારો બિઝનેસ કરો, પણ એના ફળ પ્રત્યે એટલું બધું એટેચમેન્ટ નહીં રાખવાનું. તમારે વિચારવાનું કે ભાઈ આ તો કૃષ્ણનું છે, જે કઈ મને મળી રહ્યું છે કૃષ્ણનું છે, જે કઈ ફળ મને પ્રાપ્ત થાય છે એ કૃષ્ણની માલિકીના છે. મારા ઉપયોગ માટે હું થોડુંક લઉં છું એમાંથી, બાકી તો મારે કૃષ્ણની સેવામાં વાપરવું જોઈએ, કારણ કે માલિકી કૃષ્ણની છે. 7મા અધ્યાયમાં ભગવાન આપણને કહે છે. બરાબર, તો આ રીતના જો કોઈ આગળ વધતું હોય તો ભગવાન કે એ જે સંન્યાસી છે ને એના કરતા પણ શ્રેષ્ઠ છે. સંન્યાસી કરતા ગૃહસ્થાશ્રમમાં રહીને તમે સિદ્ધિને પ્રાપ્ત કરી શકો છો. આ બાજુનો ફોટો છે એ શું દર્શાવે છે? કોણ કે છે? ક્યાંનો ફોટો છે? જગન્નાથજી રથયાત્રા. જગન્નાથપુરીની રથયાત્રાની જયારે શરૂઆત થઈ તો ત્યાંના રાજાનું શું નામ છે? આ રાજા છે રુદ્રપ્રતાપ. રાજા રુદ્રપ્રતાપ રાજા હતા, આખા રાજ્યનું પાલન કરતા છે. છતાં પણ ભગવાનની પ્રસન્નતા માટે જયારે જગન્નાથજી બહાર નીકળે ને તો એ હાથમાં ઝાડુ લઈને આખો રોડ વાળે, સાફ કરે, રિયલમાં સાફ કરે. અત્યારે તો એ રાજાના વંશજો છે એ પણ આવે છે સોનાનું ઝાડુ લઈ અને એ કરે છે. એ જે કઈ કહેવાય ટ્રેડિશન છે એને જાળવી રાખી છે. અને અત્યારે પણ તમે જોશો, હમણાં જ હજી કહેવાય ગયા મહિનામાં રથયાત્રાનો મહામહોત્સવ ગયો તો ત્યારે પણ તમે જોયું હશે કે જે સિટીમાં રથયાત્રા ઉત્સવ હોય ને ત્યાંના મેયર આવે અથવા તો ધારાસભ્ય હોય, MP MLA જો એ આવે અને એ કહેવાય કે થોડું ફોર્માલિટી અત્યારે પણ એ કરે છે. ત્યારે તો આ જે રાજા છે એ રિયલમાં ભગવાન માટે રસ્તો સાફ કરતા. એટલે ભગવાન કે આ શ્રેષ્ઠ છે. કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરવાનું, ગૃહસ્થાશ્રમમાં રહેવાનું અને ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરીએ તો એ શ્રેષ્ઠ છે. નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણમ શરીર યાત્રા પિચ તેન પ્રસિદ્ધ્ય કર્મણ. ઘણા બધા શ્લોક વાંચે, નિયતમ કુરુ કર્મ આટલું વાંચે ને એટલે એમ કે ભાઈ 3જા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવાન કે છે કે તું તારું નિયત કર્મ કર, નિયત કર્મ કર.
ભગવાને કીધું પણ નિયત કર્મ કરવાનું, કર્મ એ પૂજા હે ભાઈ. ભગવાને કહી દીધું બીજું કરવાની કઈ જરૂર નથી, ભક્તિ કરવાની જરૂર નથી. બસ આપણે આપણું નીતિમત્તાથી આપણું નિયત કર્મ કરીએ એટલે બધું આવી ગયું. ભગવાન એવું કે છે. અરે વાંચો તો ખરી, હજી 5મો અધ્યાય પણ છે, એ પણ કર્મયોગ છે. આગળ વાંચો તમે, 6થા અધ્યાયમાં, 7મા અધ્યાયમાં, 8મા અધ્યાય સુધી પહોંચો, 12મા અધ્યાય ભક્તિ યોગ છે. તમે વાંચો કે અલ્ટિમેટલી સાર શું કહેવા માંગે છે. ભગવાન ભગવદ ગીતામાં બધું જ્ઞાન આપે છે, બધું. અષ્ટાંગ યોગ પણ આપે છે જે નથી કરવાનો કળિયુગમાં, એ પણ આપે છે. અષ્ટાંગ યોગ આખો સમજાવીને છેલ્લા શ્લોકમાં ભગવાન સારાંશ આપી દે છે. એવી રીતના કર્મયોગ આપીને છેલ્લે સારાંશ આપે છે. સકામ કર્મયોગ સમજાવીને સારાંશ આપે, નિષ્કામ કર્મયોગ આપીને સારાંશ આપે. પણ ભગવદ ગીતા આખી બધા શ્લોક સમજો તો જ ખબર પડે કે એક્ઝેક્ટલી ભગવાન જે બધું કહે છે, પણ એમાંથી ભગવાનને પ્રિય કયું છે, શું કરવાનું છે, તો જ સમજી શકાય. ભગવાન કહે છે કે નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. બધું છોડીને ત્યાગ કરીને ગુફામાં જતું રહેવું એના કરતા તું કર્મ કર. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ ના કરી શકે. હમણાં આપણે વાત કરી ને, કામ તો કરવું જ પડે ભાઈ. સિંહને મહેનત કરવી પડે એના શિકારને પકડવા માટે. એને કઈ કોઈ શિકાર એના મોઢામાં આવીને ના ઘૂસી જાય, સિંહને મહેનત કરવી પડે. આ બાજુનો ફોટો કોનો છે? ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર. આપણી આચાર્ય પરંપરા, આપણા ગુરુ મહારાજ શિલા પ્રભુપાદજી, એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ મહારાજ ગોરકિશોરદાસ બાબતજી મહારાજ, અને એમના ગુરુ મહારાજ છે ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ. જે તમે આ વચ્ચે જોવો છો ને, એ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ છે. અને એ આપણા ગુરુ મહારાજ એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના પિતાજી છે. એમના પુત્રનું નામ જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, જે શિલા પ્રભુપાદજીના ગુરુ મહારાજ છે. તો અહીંયા ઉદાહરણ એટલા માટે મૂકેલું છે કે આ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ જે છે ને, એ બ્રિટિશ રાજની અંદર મેજિસ્ટ્રેટ હતા. ભગવાનના મહાન ભક્ત છે, કૃષ્ણના મહાન ભક્ત છે. આપણી આચાર્ય પરંપરામાંના એક આચાર્ય છે, પણ કૃષ્ણના મહાન ભક્ત સાથે સાથે મેજિસ્ટ્રેટ હતા. અને કેવા મેજિસ્ટ્રેટ હતા, તમને બધાને ખબર છે કે એ સમયે માણસો બેરિસ્ટર બનવા માટે પણ ફોરેન જતા. બેરિસ્ટર એટલે વકીલ જ છે, વકીલ એટલે બેરિસ્ટર. પણ આ તો મેજિસ્ટ્રેટ હતા, જજ સાહેબ હતા એ સમયના, બરાબર. તો એ ભગવાનના મહાન ભક્ત હતા. એક સમયે એ બધું છોડી દે છે કે ભાઈ હવે મારે સંપૂર્ણ મારો જે જીવનકાળ છે ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશ માટે ગાળવો છે, કૃષ્ણજીના ઉપદેશ માટે ગાળવો છે. અને એ માયાપુર જતા રહે છે, જ્યાં ચૈતન્ય મહાપ્રભુ કળિયુગમાં પ્રગટ થયા, એ માયાપુર. ત્યાં જાય છે બધું છોડીને. અંગ્રેજો એની પાછળ જાય છે કે પ્રભુ તમે જતા રહ્યા, તમારા વગર કામ નહીં થાય. તમે જે કામ કરો છો 1 કલાક 2 કલાકમાં, એ કામ કરતા અમારે અઠવાડિયા અને મહિનાઓ લાગે છે. ભક્તિ વિનોદ ઠાકોરનું એટલું એના કામ પ્રત્યે ફોકસ હતું. પણ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ કહે છે કે નહીં ભાઈ, મારે બહુ ટાઈમ બગડે અહીંથી. જો મારો હવે ઉદ્દેશ્ય છે કૃષ્ણને પ્રાપ્ત કરવાનો, હું ત્યાં રહું તો મારાથી ભક્તિ ના થાય, મારો મોટા ભાગનો સમય એમાં જાય છે. તો અંગ્રેજો શું કહે છે ખબર છે એમને, કે તમે અહીંયા જ રહો માયાપુરમાં, અમે છે ને તમારા માટે એક સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરીએ છીએ. વિચાર કરો, અંગ્રેજોએ કોઈ ઇન્ડિયન માટે સ્પેશિયલ 4 બોગીની ટ્રેન એમના ઘરથી લઈને ઓફિસ સુધી પાટા નખાવી દે છે સ્પેશિયલી, કે તમે કયો ત્યારે ટ્રેન આવીને ઉભી રહી જાય, તમે અંદર બેસો, તમે તમારા જપ કરો, માળા કરો, તમે પઠન કરો, તમને કોર્ટ સુધી લઈ જાય, ઓફિસ સુધી લઈ જશે ટ્રેન. તમે ત્યાં થોડું ઘણું જે કઈ કામ છે કામ કરીને તરત ટ્રેનમાં બેસો, તમને ત્યાં પાછા મૂકી જશે. તો તમારો સમય નહીં બગડે, બરાબર. તો આવી વ્યવસ્થા કરી આપે છે ભગવાનના મહાન ભક્ત ભક્તિ વિનોદ ઠાકોરજી માટે. શું કામ? એનું કામ પ્રત્યે ખૂબ જ ફોકસ છે એટલા માટે. હવે ખૂબ મહત્વનો પ્રશ્ન છે, કાલે કોકે પૂછ્યો તો ગઈકાલે કે ભાઈ કર્મના પ્રકાર કયા? કર્મના મુખ્ય 4 પ્રકાર: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. સાદી રીતના સમજીએ તો વિકર્મ એટલે કે ભગવાનના ઉપદેશોનો ભંગ કરવો, શાસ્ત્રોના આદેશોનું પાલન ના કરવું, એટલે કે ખરાબ કર્મ, એટલે કે પાપ કર્મ, એટલે વિકર્મ. કર્મ એટલે કે આપણે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે આપણને સારું લાગે, આપણને એમ થાય કે હું બહુ પુણ્ય કર્મ કરું છું, આપણે સારું કામ કરીએ ને, પુણ્ય કર્મ, એ કર્મની અંદર આવે. અથવા ને સકામ કર્મ પણ કહેવાય. વિકર્મ, સકામ કર્મ. નિષ્કામ કર્મ એટલે એ કે ભગવાને જે કીધું કે ભાઈ ફળ સાથે આસક્તિ છોડી દેવાની, કર્મ કરવાનું પણ ફળમાં આસક્તિ નથી, કારણ કે એ મારા ઉપર આધાર નથી, એ નિષ્કામ કર્મ. પણ સૌથી જે શ્રેષ્ઠ છે એ અકર્મ છે. અકર્મ એટલે કંઈ ના કરવું એ નહીં. અકર્મ એટલે ભક્તિ પ્રવૃત્તિ કરવાની, કૃષ્ણની પ્રસન્નતા માટે જે કઈ કર્મ કરવામાં આવે ને એને અકર્મ કહેવાય, બરાબર. ધારો કે કોઈ ગૃહિણી છે, આ માતાજીઓ છે, એ ભગવાન માટે ભોગ બનાવે તો એ અકર્મ છે.
પણ એવું વિચારે કે નહીં એ તો મારા માટે છે, મારે જમવું છે, તો એ કર્મનું બંધન થશે. આજે આપણે જોઈશું ભોગ લગાડવાનું મહત્વ આપણે જોઈશું. તો ભગવાન માટે તમે બનાવો ભોગ એ અકર્મ છે. તમે તમારું ઘર સાફ રાખો અને વિચારો કે નહીં આ તો કૃષ્ણનું મંદિર છે, મારા ભગવાન અહીંયા બિરાજે છે, મારે એને સાફ રાખવું જોઈએ, તો એ અકર્મ છે. પ્રભુજી બધા જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, એવું વિચારે કે નહીં મેં આ કહેવાય મનુષ્ય જન્મ લીધો છે ને મારી અમુક ફરજો છે, બાકી મારી મેઇન ફરજ છે કૃષ્ણની સેવા કરવી, પણ મને બાળકો અને મારા કહેવાય પત્ની બાળકો છે, મારી ફરજ છે એના પ્રત્યે પણ કે એમનું ભરણ પોષણ કરવું અને એને કૃષ્ણના શરણે લઈ જવું. આવું વિચારી અને કોઈ જોબ અથવા બિઝનેસ કરે ને એમાંથી જે ફળની પ્રાપ્તિ થાય, જે લક્ષ્મીની પ્રાપ્તિ થાય એ કૃષ્ણના શરણે મૂકે તો એ અકર્મ છે. અને અકર્મ છે ને એ કર્મના બંધન કરતું નથી. બાકી બધું તમને એમ થાય કે આ તો વચ્ચે રહ્યું તો પુણ્ય કર્મ છે, સારા કર્મ છે, પણ પુણ્ય કર્મ છે બાંધે છે. જેવી રીતના પાપ કર્મ બાંધે છે ને એવી રીતના પુણ્ય કર્મ પણ બાંધે છે. ઘણા બધા એમ કે માનવ સેવા એ પ્રભુ સેવા. આખી ભગવદ ગીતામાં કોઈ કન્સેપ્ટ આવો નથી, આપણા શાસ્ત્રોમાં ક્યાંય આવો કન્સેપ્ટ નથી. માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માધવ સેવા અને માનવ સેવામાં ફરક છે. ભગવદ ગીતા વાંચીએ તો આપણે ખબર પડે કે આપણે કર્મ કઈ રીતના કરવાનું છે. તો પુણ્ય કર્મ નહીં કરવાના ભાઈ, સારા કર્મ નહીં કરવાના. જોઈશું આપણે આગળ. આ પણ કન્સેપ્ટ તમારો ધીમે ધીમે ક્લિયર થશે કે પુણ્ય કર્મ દાન નહીં કરવાનું. ઘણા બધા દાન કરતા હોય તો દાન નહીં કરવાનું, કરવાનું કઈ રીતના કરવાનું જોઈશું આપણે. 17મા અધ્યાયમાં આવશે. ઓકે, તો ઘણાને એમ થાય કે સારા લોકો સાથે ખરાબ વસ્તુ થાય છે અને ખરાબ માણસો છે એ ખૂબ આનંદ કરે છે. આવો બધાને પ્રશ્ન થાય ને. ઘણા બધા એમ થાય કે ભાઈ ભક્તિમાં આગળ વધે છે અને એની સાથે ખરાબ થાય છે. ઘણા બધા કહેવાય ખરાબ માણસો છે, ખરાબ શાસ્ત્ર સાથે કઈ લેવા દેવા નથી, એ તો એ કહેવાય કે સરસ લાઈફ જીવે છે. આની પાછળનું કારણ છે કર્મનો સિદ્ધાંત. એ સમજી શકીએ કે બાંબુ એટલે કે વાસને તમે ઉગાડો ને તો થોડોક સમય સુધી એ કહેવાય અંદરથી બહાર જ ના આવે, પણ એક સમય એવો આવે ને કે વાસ તરત જ બહાર આવે અને 20-25 ફૂટ 30 ફૂટની ઊંચાઈ તરત જ આંબી જાય ટૂંક કહેવાય શોર્ટ પીરિયડમાં. એટલે વિચારવાનું સારા લોકો સાથે ક્યારેક ખરાબ થાય ને ખરાબ લોકો સાથે ક્યારેક સારું થાય. એનું કારણ એકમાત્ર છે કે હજી એના કર્મ છે ને એ કહેવાય અંકુરણ સ્થિતિમાં છે. હજી એના કર્મ પાકટ અવસ્થાએ નથી આવેલા. કંસને નારદજી આવીને કે છે કે ભાઈ 8મું બાળક છે તારો વધ કરવાનું છે, પણ આ તો વિષ્ણુ છે ભાઈ, આનો વિશ્વાસ ના કરાય. તું એક કામ કર, જેટલા બાળકો આવે ને બધાને મારી નાખ. શું કામ નારદજી આવી સલાહ આપે છે કંસને? શું કામ? કારણ કે એના કર્મનો જે ઘડો છે ને એ વેલો ભરવો છે. નારદજી એને ખબર છે કે આનો કર્મનો ઘડો વેલો ભરાય ને તો ભગવાન આવશે અને આનો વધ કરશે. બાકી તો એને જયારે ખબર પડે છે કે 8મું બાળક એ કહેવાય કે દેવી આવે છે, કંસને ખબર છે કે 8મું બાળક યોગમાયા આવે છે, કારણ કે એ તો એક્સચેન્જ થઈ ગયું છે બરાબર. કૃષ્ણજી તો જતા રહ્યા છે, ત્યાં યોગમાયા દેવી આવી ગયા છે. તો ત્યારે કંસને એમ થાય છે કે આ તો ખોટું થઈ ગયું. પછી પાછાના મંત્રીઓ એવું કહે છે કે નહીં પ્રભુ વિશ્વાસ ના કરાય, બરાબર. 8મું બાળક વધ કરવાનું છે એટલે ભલે અહીંયા જન્મ નથી થયો પણ ક્યાંક તો એ જન્મ થયો જ છે એનો, એ કન્ફર્મ છે. તો તમે એક કામ કરો, બધા બાળકોને મારી નાખો. તો કંસ છે પૂતનાને આદેશ આપે છે કે ભાઈ જેટલા બાળકો નવજાત શિશુ છે ને મથુરાની આજુબાજુ બધાને પકડીને બધાને મારી નાખો. શું કામ ભાઈ? તો કે કર્મનો ઘડો ભરવાનો છે, બરાબર. એટલે ઘણી વખત આવું થાય કે ભાઈ ખરાબ લોકો એ સારું જીવન જીવે છે કારણ કે એના હજી કર્મો પાકટ અવસ્થામાં આવ્યા નથી, બરાબર. તો કર્મ કઈ રીતના કરવાનું એના માટેનો આ જે 9મો શ્લોક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે 3જા અધ્યાયનો, કે યજ્ઞ અર્થાર્થ કર્મણા અન્યત્ર લોકોયમ કર્મ બંધન તદર્થમ કર્મ કોન્તેય મુક્ત સંગ સમાચાર. કે ભાઈ વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કરવું જોઈએ, અન્યથા ભૌતિક જગતના બધા કર્મો છે બંધન ઉત્પન્ન કરે. માટે હે કોન્તેય તું તેમની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, એ રીતે તું સદા અનાસક અને બંધનમાંથી મુક્ત થઈશ. તો કોની પ્રસન્નતા માટે? વિષ્ણુની પ્રસન્નતા માટે. ભગવાન અહીં કહી શકે ને કે મારી પ્રસન્નતા માટે, કૃષ્ણની પ્રસન્નતા માટે, પણ અહીંયા વાત ચાલી રહી છે કર્મયોગની, વાત ચાલી રહી છે ઐશ્વર્ય યોગની, વાત ચાલી રહી છે યજ્ઞની. એટલે ભગવાન છે એ એમનો જ વિસ્તાર છે. ભગવાન ઓરિજિનલ કૃષ્ણ છે, કૃષ્ણમાંથી વિસ્તાર થાય 4, બરાબર. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન.
અને એ સંકર્ષણમાંથી ફરીથી 4 વિસ્તાર થાય, ફરીથી વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન. એ જ જે ત્રેતાયુગની અંદર પ્રભુ શ્રીરામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન જે આવે છે એ જ. અને એ જ લક્ષ્મણજી છે, સંકર્ષણજી છે, એમાંથી ફરીથી વિસ્તાર થાય ભગવાનના પુરુષ અવતાર. પહેલો પુરુષ અવતાર ભગવાનનો મહાવિષ્ણુજી, બરાબર, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ, પછી શિરોદક્ષાય વિષ્ણુ, અને એમાંથી જ આગળ વિસ્તાર થાય એ ભગવાનના ગુણા અવતાર, ભગવાનના લીલા અવતાર, ભગવાનના યુગ અવતાર, ભગવાનના મન્વંતર અવતાર. આ બધા અવતારો છે એ પછી એમાંથી આવે. ભગવાનના આવેશ અવતાર, સત્યાવેશ અવતાર. આપણને તો આટલું બધું ખબર જ નથી ભગવાનના આટલા બધા અવતારો છે. આપણને તો 10 અવતાર સુધી ખબર હોય, અને એ આપણને જ્ઞાન એટલું જ છે કે વિષ્ણુના અવતાર છે. રામ ને પરશુરામ ને બુદ્ધ ને, આપને આટલી જ ખબર છે. પણ ભાગવતમ વાંચીએ, સ્કંદ 1 અધ્યાય 3 તો ખબર પડે ભગવાનના તો 24 અવતાર છે, અને એ બધાનું મૂળ તો કૃષ્ણ છે. આપણે એમ કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા, એની પહેલા તો કૃષ્ણ હતા નહીં. તો કાલે 4થા અધ્યાયમાં આ ડાઉટ આપણો ક્લિયર થઈ જશે, પહેલા અને બીજા શ્લોકની અંદર. ઓકે, તો ભગવાન કહે છે કે યજ્ઞ તરીકે કર્મ કરવું. યજ્ઞ એટલે શું? તો કે કૃષ્ણની પ્રસન્નતા માટે જે કંઈ કરવામાં આવે ને એને યજ્ઞ કહેવાય. આગળ કહેશે ભગવાન, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, મારું નામ જે જપ કરો છો ને માળા, એ યજ્ઞ છે, બરાબર. બાકી જે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે ને એ કળિયુગમાં શક્ય નથી. શું કામ? સ્વાહા વાળા યજ્ઞમાં પવિત્ર બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, ઉચ્ચારણ પણ વેદોનું શુદ્ધ જોઈએ. એમાં જે કાંઈ સમિધ, જે કાંઈ આહુતિ છે એ દેશી ગાયના શુદ્ધ ઘીમાંથી બનેલી હોવી જોઈએ. કળિયુગમાં આ બધું શક્ય નથી. પવિત્ર જગ્યા જોઈએ. એટલે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે એ કળિયુગની અંદર ફળ આપતો નથી. પ્રેક્ટિકલી એ પોસિબલ નથી. તો કયો યજ્ઞ કરવાનો? તો ભગવાન ભગવદ ગીતામાં કહે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ઇસ્કોનના બધા ભક્તો તમે જોશો તો ગળામાં આવી બીડબેગ છે હંમેશા લટકતી જોવા મળશે તમને. અને જ્યારે એ ફ્રી હશે તો એનો હાથ અંદર હશે અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શું કામ? કોને કીધું છે આવું કરવાનું? જયારે નવરા પડો ત્યારે આ કરો. કોને કીધું છે? ભગવાન પોતે આગળ કહેશે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. જે જપ કરો છો ને મારા નામનું, એ યજ્ઞ છે. એટલે કૃષ્ણની પ્રસન્નતા માટે જે કંઈ કરવામાં આવે એ યજ્ઞ છે. ભગવાન આ સમજાવે છે. તો કર્મ કઈ રીતના કરવાનું? બધા જ કર્મ છે કૃષ્ણની પ્રસન્નતા માટે. ભાગવતમની અંદર સરસ મજાનો ઉલ્લેખ છે કે સતયુગનો ધર્મ હતો કે ધ્યાન કરવું. સતયુગની અંદર આયુષ્ય ખૂબ લાંબુ હતું, 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. કરદમ મુનિ છે એ 10,000 વર્ષ સુધી તપસ્યા કરે છે, બરાબર. ધ્રુવ મહારાજ છે 36,000 વર્ષનું આયુષ્ય ભોગવે છે, બધી ઇન્દ્રિયો સાથે, કારણ કે સતયુગ હતો. તો ત્યારે બધા ધ્યાન કરતા ઋષિઓ. પછી આવે છે ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં તમને ખબર છે પ્રભુ શ્રીરામ આવે છે. તો એ સમયે આયુષ્યમાંથી 1 મીંડું ઓછું થઈ જાય, 10,000 વર્ષનું આયુષ્ય હતું. તો પ્રભુ શ્રીરામ જયારે આવે છે તો તમને બધાને ખબર છે કે ઘણા બધા યજ્ઞો ત્યારે કરવામાં આવે છે. પુત્ર કામેષ્ટિ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, રાજસુ યજ્ઞ, આ બધા યજ્ઞો થાય છે. કારણ કે એ ત્યારે યુગ ધર્મ હતો, એ યજ્ઞ હતો. પછી આવે દ્વાપર યુગ, જયારે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. તો દ્વાપર યુગનો યુગ ધર્મ છે વિગ્રહ પૂજા. મંદિરમાં જવાનું અને ભગવાનના દર્શન કરવા, ભગવાનના સેવા કરવાની, મંદિરની સેવા કરવાની, એ દ્વાપર યુગનો ધર્મ હતો. પણ કળિયુગની અંદર આમાંથી 3માંથી એક આપણે કરી શકીએ છીએ રોજે રોજ. આપણે ધ્યાન નથી કરી શકતા ને, રોજ ધ્યાન નથી થતું આપણાથી. આપણે યજ્ઞ પણ નથી કરી શકતા. અને આપણે બધા મંદિરે આખા મહિનામાં કેટલી વાર જઈએ છીએ તમને મને બંનેને ખબર છે. મંદિરે જવાનો સમય મળતો નથી. તો ભાઈ કળિયુગમાં શું કરવાનું? તો શ્રીમદ ભાગવતમમાં કહે છે કે એક જ રસ્તો છે કળિયુગની અંદર. શું કરવાનું? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાનના નામનો જપ કરવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. જપ કરો. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા 500 વર્ષ પહેલા આવે છે અને હરે કૃષ્ણ મહામંત્ર આપે છે. અને બૃહદારણ્યક ઉપનિષદ છે એનો આ રેફરન્સ છે. હરેર નામ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ નાસ્તિ એવ ગતિર અન્યથા. બીજો કોઈ રસ્તો નથી કળિયુગની અંદર. ભગવાન શ્રીરામ, ભગવાન કૃષ્ણ નામ, હરિનું નામ લેવા સિવાયનો મોક્ષ માટેનો બીજો કોઈ રસ્તો નથી. આ પંચતત્વ કહેવાય. વચ્ચે જે છે કૃષ્ણજી છે, એને ચૈતન્ય મહાપ્રભુ, બાજુમાં નિત્યાનંદ પ્રભુ એટલે કે બલરામજી, અહીંયા અદ્વૈત મહાપ્રભુ એટલે કે સદા શિવજી અને મહાવિષ્ણુનું કોમ્બિનેશન અદ્વૈત મહાપ્રભુ. અહીંયા બાજુમાં ઉભા છે ગદાધર પંડિત એટલે કે રાધાજી, અને અહીંયા છેલ્લે જે શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી. ભગવાન જયારે આવે ત્યારે એના રસાલા સાથે આવે, બધા ભક્તો એની સાથે આવે ભગવાનની સેવામાં, જયારે આવે ત્યારે, બરાબર. તો અહીંયા પણ જયારે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે ત્યારે બધા એની સેવા માટે આવે છે. શ્રીમદ ભાગવતમનો શ્લોક છે 11.5.22 કે યજ્ઞે સંકીર્તન પ્રાયેર
જજંતી હિ સુમેઘસ, કે બુદ્ધિશાળી મનુષ્યો છે ને એને ખબર પડશે કે યજ્ઞ સંકીર્તન યજ્ઞ છે એ સૌથી શ્રેષ્ઠ છે, ભાગવતમમાં કહે છે. તો માળા કઈ રીતના કરવાની? માળા કરતા પહેલા આ પંચતત્વ મંત્ર બોલવાનો, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ, સુમેરુ મણકા ઉપર આ રીતના આ માળા છે. તો એનો વચ્ચેનો જે મણકો છે અને સુમેરુ મણકો કહેવાય આ જે છે. એટલે સુમેરુ મણકો અને પેલા મણકાની વચ્ચે આ મંત્ર બોલવાનું, પછી દરેક મંત્ર ઉપર હરે કૃષ્ણ મહામંત્ર બોલતું જવાનું 108 વખત. એટલે આ રીતના જપ થાય. શું કામ આ સમજાવું છું? કારણ કે કર્મ કઈ રીતના કરવાનું એ અધ્યાય ચાલી રહ્યો છે, અને બધા કર્મોના સેન્ટરમાં કૃષ્ણ ક્યારે આવે? જ્યારે આપણે જપ કરીએ તો, નહીતર આવશે નહીં. એટલે આ રીતના જપ કરી શકાય. આ જે આંગળી ઉપર માળા થાય નહીં, ઇન્ડેક્સ ફિંગર કહેવાય, બરાબર? કારણ કે આ મિથ્યા અહંકારની આંગળી છે, આના ઉપર માળા ના થાય. એટલે બીજી આંગળી અને અંગૂઠો આ રીતના માળા થાય, બરાબર છે? એને માળા કરતા નથી આવડતી એ જરૂરથી શીખી જજો. આપણે કાલથી રોજ એક માળા કરીશું. તો ઘરે ઘરમાં અત્યારે આખા વિશ્વની અંદર હરે કૃષ્ણ મહામંત્રનો જપ થઈ રહ્યો છે. તમને બધાને ખબર છે, શેરીઓમાં કીર્તન કરતા કરતા ભક્તોને તમે જોયા જ હશે બધી જગ્યાએ. યુટ્યુબમાં જોવો તો તમને વિડીયો જોવા મળશે, અને બધા ખૂબ આનંદિત હોય છે, ખૂબ ખુશ હોય છે. આપણે બધાએ સુખી થવું છે, ખુશ થવું છે. કૃષ્ણનું નામ લો, તમે એક વખત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. આ જ એકમાત્ર રસ્તો છે. એકલા હોય ત્યારે કરી શકીએ, ઘર પરિવાર સાથે કરી શકીએ, બહાર ગયા હોય ત્યારે કરી શકીએ. તો આ રીતના જપ કરી શકાય. હવે બરાબર, બહુ બધા ભક્તોનો પ્રશ્ન હોય છે ભગવાન ક્યાં કે છે ભોગ લગાડવાનો? તો આ શ્લોક એના માટે છે. યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે ભુજ્યંતે તે ત્વગમ પાપા પચંત્યાત્મક કારણાત. તો ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે એવો યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું, યજ્ઞ શિષ્ટાશિનો સંતો અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જે પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, નક્કી પાપ ખાય છે. ભગવાન અહીંયા કહે છે, આપણને એમ થાય કે ભાઈ હું તો શાકાહારી છું, હું તો કઈ પાપ કરતો નથી, હું તો કઈ માંસાહાર કરતો નથી, તો પાપ ક્યાંથી? તો કોઈ પણ કર્મ એવું નથી કે જેમાં પાપનો ભાગ નથી. તમે શાકાહારી હોય તો પણ તમને ખબર છે કે જે કઈ વનસ્પતિ અથવા ઘઉં ઉગે છે, તો ખેડૂતો એ ખેતર ખેડે તો કેટલા બધા જીવોની હત્યા થઈ જાય. બીજનું રોપણ કરે, બીજ બહાર નીકળે, પાણી એમાં પાય ખેતરમાં, તોય ઘણા બધા જીવની હત્યા થઈ જાય. પાણી પાવામાં ઘણા બધા નાના નાના જીવ મરી જાય. પછી હવે અત્યારે તો ફર્ટિલાઇઝર નો જમાનો છે, દવા છાંટે, પુષ્કળ માત્રામાં દવા છાંટે, કેટલા બધા જીવની હત્યા થઈ જાય. પછી એ ઉગે, થ્રેસરમાં નાખે, બરાબર. પછી તમારી કહેવાય કે માર્કેટિંગ યાર્ડમાં આવે, ટ્રાન્સપોર્ટેશનમાં. હરે કૃષ્ણ, કોઈકનું માઇક ચાલુ છે, પ્લીઝ બંધ કરજો. તો એ ટ્રાન્સપોર્ટેશનમાં યાર્ડમાં આવે તો એ કહેવાય ટ્રકના ટાયર નીચે કેટલા બધા જીવોની હત્યા થઈ જાય છે. પછી તમારી ઘરે ઘઉં છે, કોથરો ભરાઈને આવે, પછી તમે એને દળાવવા માટે મૂકો ઘંટીમાં, તો એમાં પણ ઘણા બધા જીવોની હત્યા થઈ જાય, બરાબર. પછી ફ્રૂટ તમે ઘરે લઈ આવો, ફ્રૂટને તમે કાપો, તો આ બધી પ્રોસેસની અંદર પાપ કર્મ છે. કોઈ એવું એક્શન નથી કે જેમાં પાપ કર્મ નથી. તો શું કરવાનું? પાપ કર્મમાંથી બચવું કઈ રીતના? એક જ રસ્તો છે, બધી જ વસ્તુ કૃષ્ણને અર્પણ કરો. ભગવાન અહીંયા કહે છે કે બધી જ વસ્તુ. યજ્ઞ શિષ્ટાશિન સંતો પૂજ્યંતે સર્વ કિલ્બિષે, સર્વ કિલ્બિષે બધા પાપમાંથી મુક્ત થઈ જાય, બરાબર. તો એક આ શ્લોક છે, અને બીજો 9મા અધ્યાયનો 26મો શ્લોક છે, જેમાં ભગવાન કહે છે પત્ર પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયસ્યતિ, કે કોઈ જો મને ભાવપૂર્વક પત્ર એટલે કે તુલસી પત્ર, એક સુગંધિત પુષ્પ અર્પણ કરે, ફલમ ફ્રૂટ અર્પણ કરે, તોયમ તોયમ એટલે કે જળ અર્પણ કરે, તો ભગવાન કહે છે કે હું એ અર્શનામી એટલે કે ખાઉં છું. ભગવાન પોતે ગ્રહણ કરે છે, અને જે ભોગ તમે લગાડો છે પ્રસાદ સ્વરૂપે આપણને રિટર્ન ગિફ્ટમાં આપે છે. તો આપણે આ બધા પાપ કર્મોમાંથી બચી શકીએ. બાકી તો જો આપણે ભગવાનને ભોગ નહીં લગાડીએ, ઇન્દ્રિય સુખ માટે આપણે ભોજન બનાવીશું, તો નક્કી આપણે પાપ કર્મોમાં ફસાઈ જઈશું. ઘણા બધા એમ કે ભગવાનને ભોગ લગાડીએ પણ એમાં કઈ ઓછું તો નથી થતું. જેટલું મૂકીએ એટલું ને એટલું તો હોય છે. 2 રોટલી મૂકી દીધી, 1 વાટકો શાક, 1 વાટકો દાળ, એટલું ને એટલું જ છે, કઈ ઓછું તો નથી થતું. 2 રોટલીમાંથી 1 રોટલી ખાય કૃષ્ણ, તો એમ થાય ને કે ભગવાનને ભોગ લગાડ્યો. પણ તમે વાંચો, ઈશોપનિષદ વાંચો તો ખબર પડે. ઈશોપનિષદનો પહેલો શ્લોક છે, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાનની દરેક ઇન્દ્રિયો છે એ ભગવાન આંખથી પણ જમી શકે છે, ભગવાન ખાલી દ્રષ્ટિ કરીને જમી શકે, ભગવાન કાનથી જોઈ શકે છે, ભગવાન નાકથી જોઈ શકે છે, ભગવાન આંખથી સૂંઘી શકે છે.
ભગવાનની ઇન્દ્રિય આપણી ઇન્દ્રિયોમાં ફરક છે. આપણે આગળ હજી ભગવદ ગીતામાં જોઈશું. બ્રહ્માજી ખૂબ સરસ બ્રહ્મ સંહિતામાં પણ ઉલ્લેખ કરે છે આ બાબતનો. તો ભગવાન છે એ એમના નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. આપણે કરી શકીએ છીએ? આપણે કોઈની સ્ત્રીની સહાયતા વગર આપણે સંતાન પ્રાપ્તિ ના કરી શકીએ, બરાબર? પણ ભગવાન છે એ કરી શકે છે. નારાયણ છે એ કરી શકે છે. એના નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય ત્યાં બ્રહ્માજીની ઉત્પત્તિ ભગવાન કરી શકે. તો ભગવાનને ભોગ ગ્રહણ કરવા માટે જમવાની જરૂર નથી. ભગવાન કે આ રીતના કોળિયા લઈને મોઢામાં ના નાખે. ભગવાન માત્ર દ્રષ્ટિપાત કરે અને ભગવાન છે જમી લે છે, બરાબર? ભગવાનને ભોગ લગાડ્યો, ભગવાનને કોઈ જરૂર નથી ભોગની, પણ ભગવાનને ભોગ લગાડીએ તો આપણો એમની સાથે સંબંધ પ્રસ્થાપિત થાય. બાકી ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? બ્રહ્માજી લખે છે બ્રહ્મ સંહિતામાં, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુસુરભીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કેવું છે ભગવાનનું ઐશ્વર્ય? તો કે સહસ્ત્ર સત લક્ષ્મીઓ જેની સેવા કરી રહી છે. હવે એને આપણી સેવાની જરૂર છે? ગોલોક વૃંદાવન ધામમાં સહસ્ત્ર સત એટલે કે કરોડો લક્ષ્મીઓ, લાખો લક્ષ્મીઓ એ કૃષ્ણની સેવા કરે છે. ત્યાં ચિંતામણી નામના કહેવાય કે પથ્થરોથી ભગવાનનો મહેલ બનેલો છે. ત્યાં કલ્પવૃક્ષ નામના વૃક્ષો છે જેની નીચે બેસો ને જે ઈચ્છા કરો એ તમે પ્રાપ્ત કરી શકો. ત્યાં સુરભી નામની ગાયો છે કે જે અમૃત સમાન કહેવાય દૂધ આપે છે. ભગવાનને જરૂર નથી, પણ સેવાથી સંબંધ બંધાય. તમે તમારા માતાને અથવા હું મારી માને પ્રેમ કરું છું, હું એમ કહું કે માં હું તને ખૂબ પ્રેમ કરું છું, આઈ લવ યુ સો મચ, બરાબર? પણ જ્યારે માં બીમાર પડે અને એમ કે ભાઈ મને હોસ્પિટલ લઈ જા, આપણે એમ કે ના ના એ બધું રહેવા દે ને માં, હું તને બહુ પ્રેમ કરું છું. તો ચાલશે એ સંબંધ? નહીં ચાલે. કોઈ પણ સંબંધની અંદર સેવા છે ખૂબ મહત્વની છે. એટલા માટે આપણે કૃષ્ણજીને ભોગ લગાડીએ, આપણે નામ જપ કરીએ, એ બધી સેવા છે. સેવા કરવાથી ભગવાન સાથે સંબંધ છે ફરીથી ડેવલપ થઈ શકે. તો જરૂરથી તમે બધા ભોગ લગાડો. શું કામ ભોગ લગાડવો જોઈએ? તો ભગવાન હજી આગળ સમજાવે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. આપણે બધા અન્ન ખાઈએ તો જ આપણું પોષણ થાય, બરાબર? અન્ન છે એ વરસાદ ઉત્પન્ન થાય, વરસાદથી જ અન્ન ઉગે છે. આમાં કઈ ખોટું નથી. ઘણા બધા એમ કે ભગવદ ગીતા છે મિથ છે, ખોટું છે, એમ બધી હવામાં વાતો છે. આમાં શું હવામાં છે? બધા પ્રાણીઓ અન્ન ખાઈને જ પોષણ મેળવે છે. બધું અન્ન વરસાદથી જ બરાબર ઉત્પન્ન થાય. વરસાદ યજ્ઞ કરવાથી થાય છે. આ સમજવામાં થોડીક આપણી બુદ્ધિ ટૂંકી પડે છે. તમે ઘણા પ્રેક્ટિકલ એક્ઝામ્પલ જોયા હશે કે બહુ દુષ્કાળ પડે, બરાબર? દુષ્કાળ પડે ત્યારે માણસો શું કરે કે ભાઈ યજ્ઞ કરીએ, હરિનામની ધૂન બેસાડીએ, બરાબર? અને ઘણી જગ્યાએ આવી ધૂન બેસાડે અને ભગવાનના શુદ્ધ ભક્તો જો ભગવાનને આહવાન કરે તો ત્યાં વરસાદ થાય છે. ફીજીમાં એક વખત આવું થયેલું હતું, ક્યારેક આપણે ચર્ચા કરીશું લેવલ 2 માં. તો વરસાદ છે યજ્ઞ કરવાથી થાય, અને યજ્ઞ છે નિયત કર્મો કરવાથી થાય છે, બરાબર? નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયેલો છે. વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત હોય છે. ઘણા બધા એમ કે યજ્ઞની અંદર ભગવાન છે, ક્યાં ઉલ્લેખ છે આવો? તો ભગવાન આ કહે છે કે યજ્ઞોની અંદર સદૈવ હું સર્વવ્યાપી બ્રહ્મ તરીકે હું એની અંદર અવસ્થિત છું. ઘણા બધા એમ કે આ બધા શાસ્ત્રો છે એ કોણે કીધું કે ભગવાને લખેલા છે? કોઈક માણસ નવરો હશે ને લખી નાખ્યા હશે? નહીં. ભગવાન કે આ વેદો છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે કે મારામાંથી પ્રગટ થઈ છે. આગળ કે છે અર્જુન મહારાજ કે તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો. એ પણ કે છે ભગવાન 11મા અધ્યાયના અંતે ભગવાન પોતે પણ કે છે કે નારાયણ મારામાંથી આવે છે. કૃષ્ણ હું મૂળ રૂપે હું ઓરિજિનલ હું છું, નારાયણ જે વિષ્ણુ છે મારામાંથી આવે છે. એ પણ 11મા અધ્યાયના અંતે કે છે હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન ના કરે ને, નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવન જીવે છે અને પોતાનું જીવન છે નિરર્થક વ્યતીત કરે છે. શું કામ? કારણ કે જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આ પાપ કર્મોમાંથી બચવું અને કૃષ્ણના શરણે જવું, ભગવાનના શરણે જવું, ધામમાં જવું. હવે જો કોઈ આ યજ્ઞ ચક્રનું પાલન જ ના કરે, ભગવાનને ભોગ જ ના લગાડે, એનામાં કોઈ દિવસ શુદ્ધિ જ ના આવે, એ કોઈ દિવસ શાસ્ત્રોને ફોલો જ ના કરે, તો ધામમાં કઈ રીતના જઈ શકાય? એટલે ભગવાન કહે છે કે નિરર્થક જીવન જીવે છે. ઘણા બધા એમ કે કઠોર પરિશ્રમ કરો, ખૂબ કામ કરો અને મજા કરો, તો ભગવાન એ વિચારસરણીનો અહીં તિરસ્કાર કરે છે કે એ વિચારસરણી ખોટી છે. ભગવાન કહે છે કે વેદો મેં આપેલા છે અને વેદોમાંથી તમને ખબર પડે કે તમારે શું કામ કરવાનું છે, તમારી ફરજો શું છે, અને એનાથી તમને ખબર પડે કે યજ્ઞ કરવાના છે.
યજ્ઞ કરવાથી વરસાદ થાય છે, વરસાદથી અનાજ ઉત્પન્ન થાય, ને અનાજથી તમે બધા ભોજન બનાવો છો. એ ભોજન જો કૃષ્ણને અર્પણ કરવામાં આવે ને તો એ યજ્ઞ ચક્ર પૂરું થાય. બાકી અહીંથી યજ્ઞ ચક્ર કટ થઈ જાય, આપણે આપણા માટે બનાવીએ ને એટલે. અને તો આપણે આ બધી જે પ્રક્રિયા થઈ ને આની અંદર કઈ ને કઈ પાપ કર્મો છે અને એનું ફળ આપણે ભોગવવું પડે છે. બરાબર, જરૂરથી ભોગ લગાડવો. ભગવાન ઉદાહરણ આપે છે કે કર્મ કરવું જોઈએ. એનું ઉદાહરણ આપે છે કે ભાઈ જો જનક જેવા રાજા હતા ને એ પણ નિયત કર્મ કરતા હતા અને સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી. તો સાધારણ જે જન સમુદાય છે એને શિક્ષિત કરવા માટે કર્તવ્ય કરવું પડશે. અર્જુન, તું એમ કે હું બધું છોડીને ભિક્ષાટન માટે જતો રહું, નહીં ચાલે. જનક રાજા છે એ પ્રભુ શ્રીરામના સસરા છે, તમને બધાને ખબર છે. એ તો ઓલરેડી જેના જમાઈ ભગવાન રામ હોય એને કઈ કામ કરવાની જરૂર હતી, છતાં એ પ્રજાપાલન માટે મિથિલાના રાજા હતા અને બધું કામ કરતા હતા પ્રજાના હિતાર્થે. અને છેલ્લે એના મુખમાં પ્રભુ શ્રીરામ હોય. બરાબર, દશરથ રાજા પ્રભુ શ્રીરામના પિતાજી એ પણ બધું કર્મ કરતા હતા. છેલ્લે એના મુખમાં રામ હતું. તો છેલ્લે જેના મુખમાં ભગવાનનું નામ હોય એનો મતલબ એવો કે એ મુક્ત આત્મા છે, એને કઈ કરવાની જરૂર નથી, છતાં પણ એ બધા કામ કરે છે. એટલે ભગવાન અર્જુનને સમજાવે છે કે અર્જુન, કામ તો કરવું જ જોઈએ. કર્મ કર્યા વગર તો આપણે આપણા દેહનો પણ નિર્વાહ કરી શકીએ નહીં. ભગવાન હજી આગળ સમજાવે છે કે યદ યદ આચરતી શ્રેષ્ઠા તત્ત દેવેતરો જના સયત પ્રમાણમ કુરુતે લોક તદ અનુવર્તતે. ભગવાન સરસ સમજાવે છે. આ શ્લોક છે ખૂબ મોટિવેશનલ છે કે મહાપુરુષો જે આચરણ કરે ને એનું અનુસરણ છે સામાન્ય મનુષ્યો કરે, અને ઉદાહરણ સ્વરૂપ આચરણ દ્વારા તે જે આદર્શને પ્રસ્થાપિત કરે સમગ્ર જગત છે એનું અનુસરણ કરે. ભગવાન અર્જુન મહારાજને કહે છે જો તું ભાગી જઈશ ને અર્જુન યુદ્ધ ભૂમિમાંથી, તો આવતા સમયની અંદર બધા તને અનુસરશે. કે અર્જુન મહારાજે ભાગી ગયા હતા, અમે ભાગી જઈએ ભાઈ. આવતા સમયની અંદર બાળકોને એક્ઝામમાં ખૂબ મુશ્કેલી પડશે તો પેપર છોડીને ભાગી જશે. બરાબર, અહીંયા બધા પ્રભુજી છે, માતાજીઓથી કંટાળી જશે સંસારમાં, ખૂબ બરાબર ઘરમાં માથાકૂટ હોય તો એ શું કરશે? ચલો ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગો, સંન્યાસ લઈ લો. બરાબર, અથવા તો આર્થિક સંકળામણ આવે, બરાબર, કઈક પૈસાના પ્રોબ્લેમ આવે તો ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગો. અથવા તો સુસાઇડ કરી લેશે બધા કે ભાઈ જીવન નથી જીવવું, ચલો ક્વિટ. બરાબર, તો ભગવાન કહે છે કે અર્જુન તને ફોલો કરશે, તું આવું કરીશ ને તો એટલે તારે કર્મ કરવું જોઈએ. નિષ્કામ કર્મ કર, હું તને જે રીતના કહું છું એ રીતના કર્મ કર તો ફળનું બંધન નહીં થાય. બીજા અધ્યાયના 40મા શ્લોકમાં પણ ભગવાને કીધું નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય કર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાને ત્યારે ભક્તિ યોગનું કહેવાય અર્જુન મહારાજને જ્ઞાન આપેલું, પણ અર્જુન મહારાજ છે એ ત્યારે બધો ઉપદેશ એક સાથે હતો એટલે કન્ફ્યુઝ થઈ ગયા અને ફરીથી ત્રીજા અધ્યાયની શરૂઆત કરી આપણા માટે. બરાબર, તો હું જે કરીશ ને એ મારું બાળક કરશે. હું ભગવદ ગીતા વાંચીશ તો મારું બાળક ભગવદ ગીતા વાંચશે. હું મોબાઈલ આખો દિવસ જોઈશ, ફેસબુક ઇન્સ્ટાગ્રામ જોઈશ તો મારું બાળક જોશે. મારા રોલ મોડેલ છે ફિલ્મ સ્ટાર હશે તો મારા બાળકના રોલ મોડેલ ફિલ્મ સ્ટાર જ હશે ને. મારા રોલ મોડેલ છે એ શિવજી હશે, મારા રોલ મોડેલ બ્રહ્માજી હશે, મારા રોલ મોડેલ ચૈતન્ય મહાપ્રભુ હશે, ભગવાન શ્રી કૃષ્ણ હશે, તો મારું બાળક તો મને ફોલો કરવાનું છે, મને જોઈને. એટલે ભગવાન કે છે યદ યદ આચરતી શ્રેષ્ઠા તત્ત દેવેતરો જના. એ પૃથા પુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ કર્મ નથી. હવે ભગવાને બીજાના તો ઉદાહરણ આપી દીધા, જનક રાજાના. હવે ભગવાન કે હજી તને નથી સમજાતું કર્મ કરવું જોઈએ, ચાલ હું તને મારું જ ઉદાહરણ આપું છું. ભગવાન એનું પોતાનું ઉદાહરણ આપે છે કે ત્રણેય લોકમાં મારા માટે કોઈ નિયત કર્મ નથી, મને કોઈ વસ્તુનો અભાવ નથી. મારા ધામમાં, હમણાં આપણે ધામની ચર્ચા કરી ને, ધામમાં કેવું છે સહસ્ત્ર સત લક્ષ્મીઓ સેવા કરી રહી છે કૃષ્ણજીની. ભગવાન કે મારે કઈ જરૂર નથી કર્મ કરવાની, મને કોઈ વસ્તુનો અભાવ નથી, મારે કઈ મેળવવાની જરૂરિયાત નથી, છતાં હું નિયત કર્તવ્ય કર્મો કરું છું. જ્યારે હું શ્રીરામ તરીકે આવું, જ્યારે હું શ્રી કૃષ્ણ તરીકે આવું છું, જ્યારે હું વામનદેવ તરીકે આવું, જ્યારે હું નરસિંહદેવ તરીકે આવું, હું કર્મ કરું છું. પ્રભુ શ્રીરામ આવે ત્યારે પણ એ ગુરુ ધારણ કરે છે, ગુરુકુળમાં જાય છે. કૃષ્ણજી આવે છે ત્યારે સાંદીપની મુનિ પાસે જાય છે, પ્રભુ શ્રીરામ વશિષ્ઠ મુનિ પાસે જાય છે, ચૈતન્ય મહાપ્રભુ એ કહેવાય ઈશ્વર મહારાજ પાસે જાય છે. ભગવાન કે હું શાસ્ત્રને ફોલો કરું છું, હું એ બધું કર્મ કરું છું. બરાબર, તો અર્જુન મહારાજ તમારે તો કરવું જ જોઈએ. એટલે હવે અર્જુન કહે છે કે હે વૃષ્ણિના વંશજ, આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને આ અધ્યાયનો આ છેલ્લો કન્સેપ્ટ છે. હમણાં લગભગ 5 મિનિટમાં હું આ ચેપ્ટરને કન્ક્લુડ કરું છું. તો અર્જુન મહારાજ પૂછે છે, આપણા બધાનો જે પ્રશ્ન છે ને એ અર્જુન મહારાજ અહીંયા પૂછે છે કે આટલું બધું સમજી લીધા પછી તો ઘણા બધા પાપ કર્મો કરતા બંધ થઈ જતા હશે ને, કર્મ કર્મ વિકર્મ, બરાબર, આ બધું સમજી લીધા પછી. પણ ના, એવું થતું નથી. તમે પ્રેક્ટિકલી જોવો ને તોય
એવું નથી થતું કે જાણે અજાણે પાપ કર્મ થઈ જાય છે આપણાથી. તો અર્જુન મહારાજ પૂછે છે કે હે વૃષ્ણિના વંશજ, જાણે કે કોઈ બળજબરીથી પાપ કરવા માટે આપને પ્રેરિત કરતું હોય, આપણી ઈચ્છા પણ ના હોય અને પાપ કર્મ થતા હોય, આવું શું કામ થાય છે? કોણ પ્રેરે છે? આ પાપ કર્મ કરાવે છે કોણ? ભગવાન. ભગવાન છે એ હવે જવાબ આપે છે. તમને બધાને પણ આ પ્રશ્ન હોય કે ભાઈ પાપ કર્મ કરવા નથી, અથવા ઘણી વખત ખરાબ કામ થઈ જાય ને પછી આપણને ખૂબ દુઃખ થાય કે સાલું ખરાબ કામ કરવું નહોતું ને ખરાબ કામ થઈ ગયું, બહુ ગિલ્ટી થાય આપણને કર્યા પછી. તો કોણ કરાવે છે? જ્ઞાન તો બહુ છે, ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કર્યા, ભગવદ ગીતા વાંચી, ઘણા બધા શ્લોકે આવડે છે, છતાં ક્યારેક ખરાબ કર્મ થઈ જાય. કોણ કરાવે છે? ભગવાન જવાબ આપે છે. અહીંયા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આનું કારણ છે ને એ રજોગુણથી ઉત્પન્ન થયેલો કામ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે. અને આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે એ કામ છે. કામ તમને ખબર છે, કામ એટલે કે કામ વાસના, અને બીજું કામ એટલે કે ઈચ્છાઓ. બંને અર્થ અહીંયા થાય. ખૂબ જ ઈચ્છાઓ હોય ને ભૌતિક જગતમાં ભોગવવાની, તો એનાથી શું થાય? તો કામ કોઈ દિવસ કોઈનું પૂરું નથી થયું, ઈચ્છાઓ કોઈ દિવસ કોઈની સંતોષાણી નથી આજ સુધી. ઉલટાની કામ સંતોષાય તો બીજી વાર ભોગવવાની ઈચ્છા થાય, બરાબર, કે બીજી વાર ભોગવવું છે. તમારે કહેવાય BMW ની ઈચ્છા હોય તો તમને મર્સિડીઝ લેવાની પછી ઈચ્છા થાય, તમે મર્સિડીઝ લઈ લો તો તમને બેન્ટલી લેવાની ઈચ્છા થાય. ઈચ્છા કોઈ દિવસ સંતોષાતી નથી. આજ સુધી કોઈ વ્યક્તિ આપણે જોયો નથી અઢળક સંપત્તિનો માલિક હોય તો સતત 24 કલાક એ કહેવાય કાર્યરત હોય છે. તો ભગવાન કહે છે કે આ કામ તો કોઈ દિવસ શાંત નહીં થાય, અને શાંત નહીં થાય ને એટલે અલ્ટિમેટલી ક્રોધ આવશે, અને ક્રોધ છે ને એના કારણે બધા પાપ કર્મો થતા હોય છે. ભગવાન તમે કારણ તો કીધું, પણ એનું કઈ પ્રમાણ હોય છે કે થોડો કામ, વધારે કામ, ઓછો કામ, આવું કઈ હોય છે? તો ભગવાન કે હા, એના અલગ અલગ પ્રકારના કવરિંગ હોય છે. કે અગ્નિ ધુમાડાથી, અગ્નિ છે ધુમાડાથી આવૃત હોય, અને અગ્નિમાં તમે ફૂંક મારો ને ધુમાડો તરત દૂર થઈ જાય ને અંદરથી અગ્નિ છે તરત પ્રગટ થઈ જાય. તો આ માણસો માટે લાગુ પડે છે કે જે કામથી બહુ ઓછી માત્રામાં કહેવાય કે આવૃત છે, એને લાગુ પડે. કે એને કોઈ ભક્તોનો સંગ મળી જાય ને તરત જ એ કૃષ્ણ ભક્તિમાં આવી જાય. અને બીજું તો કે દર્પણ ધૂળથી, દર્પણ એટલે અરીસો, અરીસો ધૂળથી કહેવાય ખરાબ થયેલો એને સાફ કરવામાં થોડી મહેનત લાગે. એટલે જો વધારે કામનું કવરિંગ હોય તો એને કૃષ્ણ ભાવનામૃતમાં લાવવામાં ખૂબ તકલીફ પડે. લાઈક કોઈ પ્રાણી જેવું જીવન જીવે છે, બરાબર, પશુ જીવન જીવે છે, એને ભગવાનના શરણે લઈ જવામાં ખૂબ અઘરું છે. અને ત્રીજું ભ્રૂણ ગર્ભાશયથી આવૃત હોય. ભ્રૂણ એટલે બાળકના માતાના ગર્ભમાં જે બાળક હોય ને એને ભ્રૂણ કહેવાય. તમને બધાને ખબર છે, નાનું એવું બાળક માતાના પેટમાં હોય એને ભ્રૂણ કહેવાય. તો એ ખૂબ લાચાર હોય છે, ખૂબ દયનીય સ્થિતિ હોય છે. ભાગવતમાં ખૂબ સરસ એનો ઉલ્લેખ પણ છે, બરાબર. તો એ જે બાળક છે 9 મહિના એમાં પસાર કરવા જ પડે, કોઈ ઓપ્શન નથી બહાર નીકળવાનો, બરાબર. તો કે ખૂબ અઘરું છે. એટલે આ વૃક્ષોને લાગુ પડે કે એ વૃક્ષ જેવી ચેતનામાં જીવતા હોય ને તો એમાંથી કૃષ્ણ ભાવનામૃતમાં આવવું એ ખૂબ જ અઘરું છે, બરાબર. ભગવાન સમજાવે છે. એટલે આ ગ્રેડ 1, ગ્રેડ 2, ગ્રેડ 3 આમ પણ કહી શકાય. કામની ઓછી માત્રા, કામની વધારે માત્રા, અને કામની એનાથી પણ વધારે માત્રા. ભગવાન તમે માત્રા તો કહી દીધી, એ બધું બરાબર છે, પણ એ કામ કેવો છે? તો કે ભગવાન કે નિત્ય વેરિણમ. નિત્ય વેરિણમ એટલે કે એ જીવાત્માની શુદ્ધ ચેતના જે છે એ કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય તો એ કદાપી સંતુષ્ટ ના થાય. એ નિત્ય શત્રુ છે, નિત્ય વેરિણમ છે. એવું નહીં કે 1-2 દિવસ પૂરતો શત્રુ છે, નહીં, એ નિત્ય શત્રુ છે, નિત્ય. મને સમજાવે છે કામ એ કોઈ દિવસ સંતોષ ના થાય. લાઈક અગ્નિ છે, એમાં તમે પેટ્રોલ નાખો તો કોઈ દી અગ્નિ એમ કે બસ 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 હવે પેટ્રોલની જરૂર નથી, હો ભાઈ, હવે હું પ્રગટી ગઈ. ટેન્કરોના ટેન્કરો તમે પેટ્રોલ નાખી દો, અગ્નિ છે એ તો વધુમાં વધુ પ્રજ્વલિત થતો જ જાય. તો ભૌતિક જગતની અંદર ભોગવવાની જે ઈચ્છા છે ક્યારેય પૂરી ના થાય, એ શક્ય જ નથી. કારણ કે છે ને ભોગવવાની ઈચ્છા ખૂબ વધારે પડતી છે અને સામે સપ્લાય ઓછો છે. ડિમાન્ડ અને સપ્લાય તમને ખબર છે ને, ડિમાન્ડ ખૂબ છે, ભોગવવું તો બહુ બધું છે. મારે સ્વિટ્ઝરલેન્ડ જવું છે, મારે બ્રિટન જવું છે, મારે ફ્રાન્સ જવું છે, ત્યાં જઈને મારે આ જલસા કરવા છે, ઓલા જલસા કરવા છે, તે જલસા કરવા છે, મારે આ કરવું છે. માણસો સિગરેટ પીવે, પછી કહેવાય આલ્કોહોલ લે, આલ્કોહોલ થી સંતોષ ન થાય પછી એ લોકો શું કરે? ડ્રગ્સ લે, ડ્રગ્સ થી પણ સંતોષ ના થાય તો એ કહેવાય મારી જૂના LSD ડાયરેક્ટ ઇન્જેક્શન લે, બરાબર. ક્યારે સંતોષ ના થાય, બરાબર. ઈચ્છાઓ પૂરી કરવી છે કે નહીં, મારે તો પરમાનંદ મેળવવો છે, ના મળે, ભૌતિક જગતમાં શક્ય જ નથી. એટલે આ જે કામ છે એ ક્યારે પૂરો થતો નથી. તો ભગવાન કહે છે કે શરૂઆતમાં જ એ ઇન્દ્રિયોનું નિયમન કર,
ભગવાન એવું નથી કહેતા કે નહીં 65 વર્ષના તમે થાવ પછી તમે ભક્તિમાં આવો. ભગવાન એ સમજાવે છે કે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, માટે છે ને ઇન્દ્રિયનું નિયમન છે ને એ તારે શરૂઆતમાંથી જ કરવાનું, અને પાપનો આ મહાન પ્રતીક જે કામ છે ને એનું દમન કરો, કે જે જ્ઞાન અને આત્મ સાક્ષાત્કારમાં વિનાશ કરતાનો તું વધ કર. તો કામ શું કરે? એ જ્ઞાન પણ ના આવવા દે અને આત્મ સાક્ષાત્કાર પણ ના થવા દે. કોઈ વ્યક્તિ બહુ પેશનેટ હોય ને, બહુ કામી હોય ને, એ ભગવાનના શરણે ના જઈ શકે. કુંતી મહારાની શ્રીમદ ભાગવતમાં પણ આનો ઉલ્લેખ છે. તો આ રીતના અલગ અલગ લેવલની ચેતના હોય છે. તો કોઈ શારીરિક ચેતનામાં જીવતા હોય છે. શારીરિક ચેતના એટલે સૌથી નીચા લેવલની ચેતના છે કે એમાં માણસ ખાલી ખાવા વિશે વિચારે. આપણે કોરોના કાળમાં જોયું કે ઘણા બધાને રાશન અને ઘણા બધા દાન કરવા જતા હતા, તો એ માણસો ખાલી એટલું વિચારે કે આવે અને લઈ લે, આવે અને લઈ લે, અને તમે એની ઝૂંપડીની અંદર જઈને જાઓ ને કેટલો બધો ઢગલો કરી દીધો હોય. એવું વિચારે જ નહીં કે આ બીજાને પણ મળવું જોઈએ, કે ભાઈ અમારું પેટ તો આવડું જ છે, ભાઈ બે જબલા મળી ગયા તો હવે આપણે ના પાડીએ. નહીં, ના જ ના પાડે. કારણ કે એની જે ચેતનાનું લેવલ કેવું છે, તો કે ખાવાનું મળી જાય એટલે ઘણું. આનાથી આગળ એ કઈ વિચારી જ નથી શકતા. પછી એનાથી ઉપરની જે ચેતના આવે એ કામુક ચેતના છે, કે એ થોડુંક વિચારે કે નહીં મારો ઘર ને પરિવાર હોવું જોઈએ, મારા મિત્રો હોવા જોઈએ, મારું બેંક બેલેન્સ હોવું જોઈએ. તો એ કામુક સ્તર ઉપર લેવલની ચેતના છે આપણી. અને આપણે બધા 99% આ લેવલ સુધી જીવતા હોઈએ છીએ જીવન. એનાથી ઉપરની જે ચેતના આવે ને એને માનસિક સ્તર ઉપર રહેલી ચેતના કહેવાય. કે એ થોડુંક વિચારે કે ઘર પરિવાર ને બેંક બેલેન્સ ને આ તો બધું બરાબર છે, પણ હું મૃત્યુ થઈ જઈશ તો આ તો બધું અહીંયા રહેવાનું છે. તો એક્ઝેક્ટલી હું છું કોણ અને મારો જન્મ શું કામ થયો છે, થોડું વિચારે. એ માનસિક સ્તર ઉપર આવે. અને પછી આગળની જે ચેતના છે બૌદ્ધિક સ્તર, એ વિચારે કે નહીં હું તો શરીર નથી, હું આત્મા છું. ભગવાન બીજા અધ્યાયમાં કહે છે આપણને કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ વિચારે. અને એ વિચારે કે નહીં હું શરીર નથી, હું આત્મા છું, અને આત્મા છે કૃષ્ણનો દાસ છે, અને મારો ધર્મ છે કે મારે કૃષ્ણની સેવા કરવી જોઈએ. બરાબર. આવું વિચારી અને ભગવાનની સેવામાં જયારે લાગે તો એને આધ્યાત્મિક સ્તરમાં લેવલની ચેતના કહેવાય. સૌથી ઊંચા લેવલની જે ચેતના છે એ આ છે. શાસ્ત્રોમાં આનું સરસ મજાનું વર્ણન છે. તો આવી અલગ અલગ ચેતનામાં મનુષ્ય છે એ જીવતા હોય છે. બરાબર. તો ભગવાન એ કહે છે કે ભગવાન તમે કહી તો દીધું કે જે પાપનું કારણ કામ છે અને કામની માત્રા પણ તમે કહી દીધી. હવે એ કામને અમારે જીતવો હોય, એ શત્રુને અમારે જીતવો હોય, એનું સરનામું આપશો અમને. તો ભગવાન આગળ આના પહેલાના શ્લોકમાં કહે છે કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિય છે ને એ એનું સ્થાન છે. અને આ 42મા શ્લોકમાં એ કહે છે કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયમાંથી શ્રેષ્ઠ કોણ? ટાર્ગેટ કોને કરવાનું છે? ભગવાન તમે કહી તો દીધું મન, બુદ્ધિ અને ઇન્દ્રિય છે ને એ કામનું સ્થાન છે, પણ ટાર્ગેટ કોને કરવાનું ભગવાન? કામને જીતવો કઈ રીતના અમારે? આમાં કઈ રીતના આમાંથી બહાર નીકળી શકીશું? તો ભગવાન એ સમજાવે છે કે કર્મેન્દ્રિયો છે જળ પદાર્થ કરતા ચડિયાતી છે. જળ પદાર્થ એટલે આપણું શરીર. જળ પદાર્થ આપણું શરીર, એના કરતા ઇન્દ્રિયો છે ને વધારે પ્રબળ છે. 5 ઇન્દ્રિય, આપણું આંખ છે, આપણું નાક છે, આપણું કાન છે, આપણી જીભ છે, આપણું ત્વચા છે, 5 જ્ઞાનેન્દ્રિય કહેવાય. તો એ શરીર કરતા વધારે ચડિયાતું છે. અને ઇન્દ્રિય કરતા મન વધારે ચડિયાતું છે. મન ઉચ્ચતર છે. મન કરતા તો કે બુદ્ધિ વધારે ઉચ્ચતર છે. અને બુદ્ધિ થી ઉચ્ચતર કોણ છે? તો કે આત્મા. અહીંયા સરસ મજાનું તમે જોવો તો આ પિક્ચર છે, તમે આ સમજો તો આગળના જે 5 ઘોડા છે ને એ આપણી ઇન્દ્રિય છે. આ જે લગામ છે એ લગામ છે એ મન છે. અને અહીંયા આ જે ભાઈ આ જે લગામ હાથમાં લઈને જે બેઠા છે ને આ ભાઈ, એ બુદ્ધિ છે. અને પાછળ અહીંયા ભાઈ એક બેઠા છે એ આત્મા છે. આ પિક્ચર સમજાઈ જાય ને તો આપણે બધો ખ્યાલ આવી જાય કે આપણે શું કરવાનું છે અને આપણે કોને ટાર્ગેટ કરવાનું છે. તો તમે આમાં જોવો તો જો આત્મા જે છે ને એ સૌથી ઉપર છે. હવે તમે આત્માનો ખોરાક છે એ હરે કૃષ્ણ મહામંત્ર છે, ભગવાનનું નામ છે, ભગવાનનું કીર્તન છે. જો આત્માને એ ખોરાક આપણે આપીશું ને, આત્મા સ્ટ્રોંગ હશે ને તો એ તરત બુદ્ધિને આદેશ આપશે. બુદ્ધિને કહેશે ઓ ભાઈ, ઓ બુદ્ધિ લગામ ખેંચ ભાઈ, કઈ બાજુ ઘોડાને લઈ જવાના છે. એટલે બુદ્ધિ શું કરશે? તરત મનને ખેંચશે, લગામને ખેંચશે. અને એ લગામ ખેંચાય એટલે આ જે 5 ઘોડા છે ને એ તરત યોગ્ય દિશામાં જશે. કઈ બાજુ? ભગવાનના શરણ તરફ જશે. તો આ રીતના બધી ઇન્દ્રિયોને ભગવાનના શરણમાં લઈ જશે. આત્માનો ખોરાક જો આપણે પ્રોવાઈડ કરીશું તો, એટલે ભગવાન એ કહે છે ટાર્ગેટ છે ને તમે આત્માને કરો. આત્માને ટાર્ગેટ કરશો એટલે આ બધા તો એની મેળે કંટ્રોલમાં આવવાના છે. બરાબર.
તો આ રીતના આખા અધ્યાયમાં કર્મયોગ 3જા ચેપ્ટરમાં આપણે એ સમજ્યા કે ભાઈ કર્મ કઈ રીતના કરવાનું છે. બીજું આપણે એ સમજ્યા કે ભાઈ સંન્યાસ લેવો કે નહીં, અથવા હજી આપણે 5મા અધ્યાયમાં પણ જોઈશું કે સંન્યાસ ક્યારે લેવાય. ભગવાન ડાયરેક્ટલી સંન્યાસ લેવાની હંમેશા ના પાડે છે. સંન્યાસ નહીં લેવાનો, સંસારને ત્યાગ નહીં કરવાનો, સંસારને છોડવાનું નહીં. બેટર છે કે તમે ગૃહસ્થાશ્રમમાં રહો અને તમે કર્મ કરો. પણ કઈ રીતના કર્મ કરશો? તો કે બધાના સેન્ટરમાં તમે કૃષ્ણને રાખો. યજ્ઞ અર્થાર્થ કર્મણા અન્યત્રો. બરાબર, ભગવાન કે છે કે યજ્ઞ સ્વરૂપે કોઈ પણ કર્મ કરો. તમે તમારા બાળકને ભણાવો, એજ્યુકેશન આપો, તો તમારા મનમાં વિચાર હોય કે મારું બાળક મોટું થઈ અને એ કૃષ્ણની સેવા કરશે અને ભૌતિક જ્ઞાન જે લે છે અત્યારે, એ એન્જિનિયર બને કે એ ડોક્ટર બને. અરે કૃષ્ણ મ્યુટ રાખજો. તો એ એન્જિનિયર બને, ડોક્ટર બને કે જે કઈ બને, પણ એના એ બુદ્ધિ એ જ્ઞાનનો ઉપયોગ કરશે. શેના માટે? તો કે કૃષ્ણના જ્ઞાનનો પ્રચાર કરવા માટે. તો આ સમજીને બાળકને ભણાવી શકાય, બાળકનું પાલન પોષણ કરી શકાય, ઘરનું પાલન પોષણ કરી શકાય, જોબ કરી શકાય, બિઝનેસ કરી શકાય. ને વિચારવાનું કે હું તો કૃષ્ણનો દાસ છું, મારું નિયત કર્મ છે, મારે કરવું જોઈએ મારા ગુણ મુજબ, ભગવાન કહે છે, પણ મારે ફળ પ્રત્યે આસક્તિ નથી રાખવી. જે કઈ ફળ પ્રાપ્ત થાય છે, જે કઈ લક્ષ્મી પ્રાપ્ત થાય છે, એ મારે મેક્સિમમ કૃષ્ણની સેવા માટે વાપરવી જોઈએ. બરાબર. આગળ જોઈશું કે દાન કઈ રીતના કરવું, દાન ક્યાં થવું જોઈએ એનો ઉલ્લેખ પણ આવશે. બરાબર, તો એ પણ આપણે 17મા અધ્યાયમાં આપણે સમજીશું. બરાબર, ઘણા બધા કન્સેપ્ટ છે એ આ અધ્યાયથી આપણને ક્લિયર થઈ જાય. ભગવાન પોતાનું પણ ઉદાહરણ આપે છે, ભગવાન જનક રાજાનું પણ ઉદાહરણ આપે છે. તો આખા અધ્યાયનું મૂળ સાર એ છે કે કર્મ કરવાનું છે, પણ કર્મ કઈ રીતના કરવાનું છે એ એક સમજવાનું છે. અને બીજો સૌથી મહત્વનો મુદ્દો આ અધ્યાયનો છે ને, એ ભોગ લગાડવાનો છે. યજ્ઞ શિષ્ટાશીન સંતો 3.19મો જે શ્લોક છે એ ગાંઠ મારી દેવાની. ભગવાન બહુ ક્લિયરલી કહે છે પાપ કર્મોમાંથી બચવું હોય ને તમારે, તો તમે ભોગ લગાડો. ભોગ લગાડશો, પાપ કર્મનો ભાગ હું લઈ લઈશ અને તમને પ્રસાદ સ્વરૂપે હું તમને મારી દયા કૃપા સ્વરૂપે પ્રસાદ આપીશ, અને એ તમે ગ્રહણ કરશો, તમે બધા પાપ કર્મોમાંથી બચી જશો. તો આ સાથે આ 3જો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. અને તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. હું તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું અને મારી વાણીને હું અહીં વિરામ આપું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ હરે રામ હરે